તેને એક મોક્ષ માટે જ જીવવું છે અને મોક્ષ માર્ગે જ ચાલવું છે. એ માટે પ્રત્યક્ષ સદગુરુની પ્રાપ્તિ એ પરમ ઉપકાર છે અને તેથી 3 યોગ એકત્વથી આજ્ઞાધીનપણે વર્તવું છે. તેથી જ પત્રાંક 505માં કહે છે કે આ પરમ તત્વ છે તેનો મને સદાય નિશ્ચય રહો. આ એટલે વિતરાગનો ધર્મ. મોક્ષ માર્ગ અર્થાત આત્માની પ્રતીતિ, બોધ અને લીનતા એ યથાર્થ સ્વરૂપ મારા હૃદયને વિશે પ્રકાશ કરો. એટલે નિરંતર એ લક્ષ્યની જાગૃતિ અને તેનું ફળ જન્મ મરણ આદિ બંધનથી અત્યંત નિવૃત્તિ થાવ. હે અમારી ધર્મયાત્રાના ઘડવૈયા, અમે તો આજ સુધી 5 ઇન્દ્રિયોના વિષયોમાં જ સુખ માન્યું છે. એમાંથી જ સુખ ખેંચવાના ફાંફા માર્યા છે. પરંતુ આપે વિષય સુખની 3 ખામી દર્શાવી અમારી આંખ ઉઘાડી દીધી છે. એક તો સેમ ઈષ્ટ વિષયનો પ્રસંગ રહેવા છતાં અમારું સુખ વધવાને બદલે ઘટે છે. બીજું, અન્ય વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ પર તે આધીન હોવાથી અમારી ગુલામી વધે છે. ત્રીજું, અનંતકાળ પછી પણ વિષય સુખ તૃપ્તિ આપતું નથી. તૃષ્ણા અને કંટાળો અમને સતત પીડે છે. જ્યારે ઋષભદેવાદી ભગવંતો અનંતકાળથી આત્મસમાધિમાં લીન છતાં બોર થયા નથી. અમારા પરમ સૌભાગ્યે ચોઇસલેસ રહીને તૃપ્તિ અને આનંદના અનુભવમાં નિરંતર મસ્ત હોવા એવા સદગુરુદેવ અમને પ્રાપ્ત થયા છે. આપના સદુપદેશથી અમે જાગી ગયા છીએ. આપની કૃપાથી નક્કી થયું છે કે સુખ વિષયોમાં નથી, આત્મામાં જ છે. તેથી હવે ખિસકોલીની જેમ ચંચળતામાંથી દોડાદોડ નથી કરવી. સિંહની જેમ કાર્યસિદ્ધિ કરીને જ જપવું છે. હંમેશ ત્રિકાળી દ્રવ્યોનો જ મહિમા સર્વોપરી બતાવનાર હે સ્વરૂપસ્થ સ્વામી, હવે અમારે લોકો માટે નથી જ જીવવું. હું સર્વને જાણું કે સર્વ મને જાણે, એ ગાણપણ ફગાવી એક આત્માને જ જાણવો છે. આપની નિશ્રામાં ભેદ જ્ઞાનનો અભ્યાસ કરી હું દેહ છું ની અનાદિ ભ્રમણા તોડી પ્રાણ છૂટે તે પહેલાં પ્રકૃતિ બદલીને રહેશું. જે પ્રાપ્ત છે, જે પ્રગટ છે તે નીચ આત્મદેવની પ્રકૃષ્ટ અનુભૂતિ સત્વરે થાવ, એ જ પ્રાર્થના. તે માટે આજનો વિષય છે ક્લેશરૂપ સંસાર. મિત્રો, પર્વાધિરાજ પર્યુષણની આજની રાત્રિ સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળીઓ છે નાયરોબી રાજ પરિવાર તેમજ યુએસએના પ્રશાંતભાઈ પારેખ તથા પરિવાર. ધરમપુર આશ્રમમાં આજના સ્વામી વાત્સલ્યનો લાભ લેનાર હિતેશ અને શેફાલી શાહ તથા પરિવારને ચામર ભક્તિનો લાભ આપવામાં આવ્યો છે. સિદ્ધશિલા પર સુસ્થિત ન થઈએ ત્યાં સુધી જેઓ આપણો હાથ ક્ષણભર પણ છોડતા નથી, મૂકવાના નથી, એવા આપણા સદગુરુ પરમાત્માને હાલ તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરના સેન્ટ્રલ બોર્ડ મેમ્બર વિપુલભાઈ અને શ્રદ્ધાબેન શાહ તથા પરિવાર. ઓમ. नमो वीतरागी जिनेश्वर विभु, परम शांत रसमय धर्म हूँ ग्रहूँ. त्रणे काળ वंदन कृपाळु प्रभु, ए पूर्ण सत्य नो હું નિશ્ચય રાખું. परम प्रेमे वंदन अहो श्री गुरु, સંસાર રોગનું ઔષધ આપ્યું. સંસાર રોગનું ઔષધ
થશો, જન્મ મરણાદિ બંધન નિવૃત્ત થાઓ, ક્લેશ રૂપ સંસાર વિરામ પામો, રત્ન ચિંતામણી ભવ સફળ કરું, પ્રમાદ છોડી હું જાગૃત થાઉં, પ્રમાદ છોડી હું જાગ્રત થાઉં, હવે મારે કૃપાળુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે, હવે મારે કૃપાળુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે, હવે મારે કૃપાળુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 505. ઓમ. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખવો. જીવના અનધિકારીપણાને લીધે તથા સત્પુરુષના યોગ વિના સમજાતું નથી, તો પણ તેના જેવું જીવને સંસાર રોગ મટાડવાનું બીજું કોઈ પૂર્ણ હિતકારી ઔષધ નથી એવું વારંવાર ચિંતન કરું. આ પરમ તત્વ છે તેનો મને સદાય નિશ્ચય રહો. એ યથાર્થ સ્વરૂપ મારા હૃદયને વિશે પ્રકાશ કરો અને જન્મ મરણાદિ બંધનથી અત્યંત નિવૃત્તિ થાઓ, નિવૃત્તિ થાઓ. હે જીવ, આ ક્લેશરૂપ સંસાર થકી વિરામ પામ, વિરામ પામ. કાંઈક વિચાર, પ્રમાદ છોડી જાગૃત થા, જાગૃત થા. નહીં તો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દેહ નિષ્ફળ જશે. હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. ઓમ. શાંતિ, શાંતિ, શાંતિ. વિતરાગનો ધર્મ પહેલો દિવસે જોયું. પરમ શાંત રસમય છે બીજા દિવસે જોયું. અધિકારીપણું અને સત્પુરુષનો યોગ મળે જ કાર્ય સિદ્ધિ થાય છે ત્રીજા દિવસે જોયું. ચોથા દિવસે સંસાર રોગ મટાડવાને માટે હિતકારી ઔષધ એવો વિતરાગનો ધર્મ શ્રી સદગુરુ પાસે સમજી શ્રદ્ધી અંગીકાર કરવાનો છે એ વાત જોઈ. પાંચમા દિવસે મોક્ષ માર્ગ અથવા તો ધર્મ એ પરમ તત્વ છે એનો નિશ્ચય રહો અને જાગૃતિ રહો, તો જન્મ મરણાદિ બંધનથી મુક્ત થવાશે એ વાત જોઈએ. આજે કીધું, હે જીવ, આ ક્લેશ રૂપ સંસાર થકી વિરામ પામ, વિરામ પામ. જયવિરાય સ્તોત્રમાં જે 13 માંગણી પ્રભુ આગળ કરી એમાં પહેલું છે ભવ નિવ્યયો. ભવ નિવ્યયો મગાનુસાર્યા ઇષ્ટફલ સિદ્ધિ. ઇષ્ટફલ એટલે તો મોક્ષ, પણ એની પહેલાં માર્ગાનુસારીપણું હોવું જોઈએ, મગ્ગાનુસારી. અને એની પહેલાં હોવો જોઈએ ભવ નિવ્યયો, ભવનો નિર્વેદ.
સંસારથી કંટાળ્યો હોય, થાક્યો હોય, તેનાથી છૂટવાની ભાવના એ જ ભવ નિર્વેદ. અને અહીંયા પણ નિર્વેદની જ વાત કરી. હે જીવ, આ ક્લેશ રૂપ સંસાર થકી વિરામ પામ, વિરામ પામ. ક્લેશમયનો સામાન્ય અર્થ અત્યારના દુઃખમય લઈએ. એટલે હે જીવ, આ દુઃખમય સંસાર થકી વિરામ પામ, વિરામ પામ. અલ્પ વિરામ નહીં, પૂર્ણ વિરામ. કોમા નહીં, ફૂલ સ્ટોપ. પરંતુ વિરામ પામ. હવે અટક, શાંત થા. દુઃખમય છે, ક્લેશમય છે, દુઃખમય છે, તેથી વિરામ પામવાનું કહ્યું. સુખમય હોત તો વિરામ પામવાનું નહીં કહેત. ક્લેશરૂપ એટલે દુઃખરૂપ, દુઃખરૂપ સંસાર થકી વિરામ પામ. શું ખરેખર આ સંસારથી તું થાક્યો છે? શું તને એ દુઃખરૂપ લાગે છે? બંધનરૂપ લાગે છે? જંજીર રૂપ લાગે છે? જ્યાં સુધી મોહનો નશો તીવ્ર છે ત્યાં સુધી સંસાર આગરૂપ કે નાગરૂપ નથી લાગતું. જ્ઞાનીના વચનથી જ, સત્પુરુષના વચનથી જ જેમ જેમ આ સંસાર દુઃખમય ભાસે, એટલે કે નાગરૂપ કે આગરૂપ ભાસે, પછી તેનાથી છૂટવાની ઈચ્છા થાય. નાગ સામે આવે તો આપણે કાં તો નાસી જવાનું મન થાય, કાં તો એ નાગને, સર્પને દૂર કરવાની ભાવના થાય, પછી છૂટવાની ઈચ્છા થાય. આગનો સ્પર્શ થાય તો તરત જ છૂટવાનું મન થાય. અને સંસાર જો નાગરૂપ, આગરૂપ, દુઃખમય, ક્લેશમય લાગે તો એનાથી વિરામ પામવાની ભાવના પણ થાય, ઈચ્છા બી થાય, અને એ પ્રકારનો પુરુષાર્થ પણ થાય. જ્યાં સુધી દુઃખમય નહીં લાગે ત્યાં સુધી તો દોડનો અંત જ નહીં આવે. એ તરફ વિશેષ એમાં ઊંડા જશું. પરંતુ એ દુઃખ રૂપ લાગ્યો, ક્લેશ રૂપ લાગ્યો તો છૂટવાની ઈચ્છા થાય. અને તેથી જ જ્ઞાનીઓએ કીધું કે આ સંસાર ક્લેશનો દરિયો છે. આ સંસારમાં એવા જ નિમિત્તો છે કે જેના કારણે ક્લેશ થાય. એટલે જો એ ક્લેશમય, દુઃખમય ભાસે તો છૂટાય. વિચારે કાલે જ આવશે કાંઈક વિચાર. હું આજે જ વિચારી લઉં છું. કાંઈક વિચારે તો લાગે દુઃખમય, અને દુઃખમય લાગે તો છૂટવાનો પુરુષાર્થ થાય, અને છૂટવાનો પુરુષાર્થ થાય તો છૂટાય. પત્રના આ અંશને વિસ્તારથી સમજવાની જરૂર છે. કારણ કે ક્લેશરૂપ એટલે દુઃખરૂપ સંસાર થકી વિરામ પામવાનું કીધું છે. સંસાર એટલે આ જગત, સ્ત્રી, પુત્ર, ઘર, એવું સામાન્યપણે ભાસે. પણ જગત અને સંસારમાં ફેર છે. શું પ્રમાણ છે સાહેબ? જગત અને સંસાર અમને તો પર્યાયવાચી શબ્દો જ લાગે છે. જગત બોલો કે સંસાર બોલો એક જ લાગે છે. તમે કહો છો જગત અલગ ચીજ છે, સંસાર અલગ ચીજ છે. પહેલાં તો પ્રમાણ આપો અને પછી સમજાવો. તો પ્રમાણ એ છે કે જીનાગમોમાં 12 ભાવનાઓ બતાવી છે. વૈરાગ્ય માટે 12 ભાવનાઓ બતાવી છે. અનિત્ય ભાવના, અશરણ ભાવના, સંસાર ભાવના, એકત્વ ભાવના, અન્યત્વ ભાવના, અશુચિ ભાવના, આશ્રવ ભાવના, સંવર ભાવના, નિર્જરા ભાવના, લોક સ્વરૂપ ભાવના, ધર્મ દુર્લભ, બોધિ દુર્લભ ભાવના. એમ 12 ભાવના પ્રચલિત છે જીન આગમોમાં,
જૈન શાસ્ત્રોમાં. એમાંની બે ભાવના હું કાઢું છું, સંસાર ભાવના અને લોક સ્વરૂપ ભાવના. તો આ લોક સ્વરૂપ ભાવના અને સંસાર ભાવનામાં શું ફેર છે? કારણ કે સંસારનું સ્વરૂપ વિચારી અને એનાથી છૂટવાની ભાવના તો સંસાર ભાવનામાં આવી ગઈ. તો લોક સ્વરૂપ ભાવનામાં શું આવે? અથવા તો 14 રાજલોકનું વર્ણન તો લોક સ્વરૂપમાં આવી ગયું અને એમાંથી છૂટીને શિલા પર બિરાજમાન થવું છે, મોક્ષ દશામાં બિરાજમાન થવું, એ લોક સ્વરૂપ ભાવનામાં તો આવી ગયું. તો પછી સંસાર ભાવના કે સમજાય છે? સંસાર ભાવના અને લોક સ્વરૂપ ભાવનાનો ભેદ જો સમજો કે 14 રાજલોક આ પ્રમાણે છે, સ્વર્ગલોક, આ નરકલોક, પૃથ્વીલોક, મનુષ્ય, તિર્યંશ અને આ બધું, તો એ વર્ણનની અંદર સંસારનું વર્ણન તો આવી ગયું અને એનાથી છૂટવાની ભાવના છે. તો સંસાર ભાવનામાં એવું વિશેષ બીજું શું છે? લોક સ્વરૂપ ભાવનામાં જગતની ભાવના છે અને સંસાર ભાવનામાં સંસારથી છૂટવાની ભાવના છે. એટલે આ જગત છે, આ સંસાર છે. જગત અને સંસાર એક ચીજ નથી. તત્વાર્થ સૂત્રમાં જોઈએ તો લોક એટલે 6 દ્રવ્યનો સમૂહ તે લોક, અથવા તો જડ ચેતન રાખો, એમાં 6 દ્રવ્ય આવી જાય. જડ ચેતન જ્યાં છે તેને કહેવાય લોક, અથવા આપની સામાન્ય ભાષામાં જગત. પછી એ જગત કોને બનાવ્યું એની ખટપટમાં આપણે પડવું નથી. કોઈ કે બ્રહ્માએ બનાવ્યું, ભલે. હિન્દુ દર્શન કહેશે કે બ્રહ્માએ સંસારની રચના, જગતની રચના કરી. જૈન દર્શન કહેશે કે સ્વયંભૂ છે. કંઈ ફરક નથી પડતો, જુદું છે એ મારે તો સમજાવવું છે. જગત અને સંસાર. જગત શું ને સંસાર શું? જગત એટલે આ જડ ચેતન, આ 6 દ્રવ્યનો સમૂહ, અને એના ઉપર તમારા મનરૂપી પ્રોજેક્ટર દ્વારા જે પ્રોજેક્શન થાય છે એ સંસાર. It will be easy with an example, analogy of screen, અને એ સ્ક્રીન ઉપર મારું પ્રોજેક્શન. આ સ્ક્રીન વ્હાઇટ સ્ક્રીન છે, એના ઉપર તમે જે પ્રોજેક્ટ કરો, સમજો એક રેડ એપલ પ્રોજેક્ટ કરો તમે, તો તમને એ સ્ક્રીન દેખાતું નથી, સ્ક્રીનને બદલે એપલ દેખાય છે. તો આ નહીં, તું કે તારી મમ્મીએ ક્યારે બી એમ કીધું કે આખા વર્લ્ડનો તું બેસ્ટ છોકરો છે, એવું કીધું છે? પણ મારી મમ્મીએ પણ કીધું છે કે આખી દુનિયામાં કોઈ સારામાં સારો છોકરો હોય તો કોણ સારું છે? દુનિયાની વાત ચાલે છે. એટલે તારી માએ કીધું કે તું દુનિયાનો બેસ્ટ છોકરો છે, હેન્ડસમ છોકરો છે. પણ મારી મમ્મીને તો હું જ હેન્ડસમ લાગુ છું, હું જ ગુણિયલ લાગુ છું. તો તું છે કે હું છું? તો કે જગત સ્ક્રીન છે, પણ આની ફિલ્મ જુદી છે, આની ફિલ્મ જુદી છે. એ તમે સમજી લો, આ જગત છે અને આ જે સ્ક્રીન પર જે ફિલ્મ પ્રોજેક્ટ થાય છે ત્યારે એ જ બની જાય. ટીના જગત છે કે સંસાર છે? તો કે જગત છે, જગતનો એક ભાગ છે. વિક્રમની ફિલ્મ અલગ છે, સોલ્વર કાઢી નાખા, નાટક મત કર. એ બી ઠંડી નથી, પણ એ બતાવું છે કે હું સિંગર છું એટલે માટે. તો એ જ્યારે ફિલ્મ પ્રોજેક્ટ કરે છે, એક્ઝામ્પલ માટે, તો એને પત્ની દેખાય છે, એને મમત્વ ઉત્પન્ન થાય છે. પછી એક્ઝામ્પલ માટે વાસના ઉત્પન્ન થાય છે, મમપણું ઉત્પન્ન થાય છે. એ જ સ્ક્રીનને મારી ફિલ્મથી હું જોઉં તો મને એક સુંદર સાધક દેખાય છે, ભક્તિવંત આત્મા દેખાય છે, અને એના ગુણો પ્રત્યે મને
પ્રમોદ, અપ્રિસિએશન, અનુમોદના થાય છે. જગત આ એક જ છે, પણ આની ફિલ્મ જુદી છે, મારી ફિલ્મ જુદી છે, અને સંગીતાજીને તો એના વિશે કંઈ ખબર જ નથી. તો એને તો કોઈ ફિલ્મ જ નથી આવતી કે એક બેન છે. જગત એક, પણ મારો સંસાર જુદો, એનો સંસાર જુદો, આનો સંસાર જુદો. સમજાય છે? ડિફિકલ્ટ લાગે ને તો હું હજી ઇઝી કરી શકું કે જગત એટલે જડ કે ચેતન તત્વ, અને એના ઉપર તારી વાસનાની ફિલ્મ જ્યારે પ્રોજેક્ટ થાય અને તને જે દેખાય તે સંસાર. અને અહીંયા દુઃખરૂપ જગત કીધું નથી, ક્લેશરૂપ જગત કીધું નથી, ક્લેશરૂપ સંસાર કીધું છે. એટલે આને છોડવાનું કીધું નથી, એના પ્રત્યેનું અટેચમેન્ટ છોડવાનું કીધું છે, એક્સપેક્ટેશન્સ છોડવાનું કીધું છે, કે જેના કારણે રાગ દ્વેષ થાય એ છોડવાનું કીધું છે. એનાથી વિરામ પામ, વિરામ પામ. કેવી વાત છે! એક વૃક્ષ હોય, એક વૃક્ષ ટ્રી હોય, સમજો 4-5 જુદા જુદા વ્યક્તિઓ લો, એક સુથાર એને જુએ છે અને પાસ થાય છે, એક કવિ એને જોઈને પાસ થાય છે, એક ચિત્રકાર આર્ટિસ્ટ એને જોઈને પાસ થાય છે, એક પ્રેમી જેની પ્રેમિકાએ એને છોડી દીધો છે એ જ્યારે આ વૃક્ષને જોઈને પાસ થાય છે, એક પ્રેમી જે અત્યંત એની પ્રેમિકાને ચાહે છે અને બધું સરસ છે, ચાલો ટૂંકમાં. આ પાંચે એ એક જ વૃક્ષને જુએ છે. જ્યારે સુથાર એ વૃક્ષને જુએ છે ત્યારે એના મનમાં કેલ્ક્યુલેશન ચાલે કે જો આ લાકડું મને મળે તો એમાંથી કેટલી ખુરશીઓ બને. એના મનમાં આ ચાલે છે, કારણ કે એનું પ્રોજેક્શન આખું એ પ્રકારનું, આ કયું ઝાડ છે, કેટલા વર્ષ જૂનું છે, એ બધામાં એને ઇન્ટરેસ્ટ નથી. આ લાકડું મને મળે તો કેટલી ખુરશી કે ટેબલ બને, એમાં જ એની ધારણાઓનું પ્રોજેક્શન થયું છે. ચિત્રકાર જોશે તો એ જુદા જુદા શેડ્સ ઓફ કલર્સ જોશે કે આ નીચે પાંદડા આ કલરના છે, ઉપરના પાંદડા આ કલરના છે. એને ચિત્ર કલામાં રસ છે તો એ રીતે જ એ ઝાડને જુએ છે. કોઈ કવિ પાસ થશે તરત એક કાવ્ય લખી આવી જશે. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, એમ કરીને કાવ્ય લખવા માંડશે. જેની પ્રેમિકાએ એને છોડી દીધો છે એવો પ્રેમી જ્યારે આ ઝાડ જુએ તો એને ઠૂઠું લાગે છે, સુકાયેલું લાગે છે, એને મુરઝાયેલું લાગે છે, તડછાયેલું લાગે છે, એવું લાગે છે. અને જે પ્રેમમાં મોજ કરે છે એને લાગે વાહ, આ વૃક્ષ જાણે એના આનંદનું કારણ બને. એક જ વૃક્ષ પણ જુદી જુદી દ્રષ્ટિ, સૃષ્ટિ એક પણ જુદી જુદી દ્રષ્ટિથી જોવામાં આવે એટલે આપણે કહીએ છીએ કે દ્રષ્ટિ તેવી દૃષ્ટિ તેવી સૃષ્ટિ. એક જ ઘરમાં 1500 સ્ક્વેર ફીટનું સમજો ઘર હોય, સામાન્યપણે 1500 સ્ક્વેર ફીટનું જગતે જ, પણ એની અંદર 6 મેમ્બર રહેતા હોય તો ત્યાં સંસાર કેટલા છે? 6. જગત કેટલું છે? તો કે એક ફ્લેટ જ છે, એટલે જગત એક પણ સંસાર અનેક, 6. અને બધા જ એકબીજાના સંસારમાં ઇન્ટરફિયર કરશે, ટ્રેસપાસિંગ જેને કહેવાય. બાપને લાગશે કે દીકરામાં અક્કલ નથી, એને આમ કરવું જોઈએ. પત્નીને લાગે કે આમ કરવું જોઈએ. એમ બધા એકબીજામાં ઘૂસવા જાય એની એક્સપેક્ટેશનના કારણે વગેરે, એટલે ઉત્પન્ન થાય ક્લેશ. ઇંગ્લિશમાં ક્લેશ, ગુજરાતીમાં ક્લેશ. એટલે આ ક્લેશરૂપ જે સંસાર કીધું ને એ હવે સ્પષ્ટ સમજાય. હવે વિરામ પામ સમજવાનું રહે. પણ ક્લેશરૂપ સંસાર એટલે બધા જ. See, at one point
when you used to interfere બોલું કે intervene બોલું, I don't know, intervene. દીકરા નાસ્તો કર્યો, આ કર્યું. The kid used to feel my mom loves me so much at one point. થોડા ટાઈમ પછી બેટા નાસ્તો કરીને નીકળજે. Mom, stop interfering in my life. કારણ કે પ્રોજેક્શન બદલાયા કરે છે. તારી એક્સપેક્ટેશન છે એ પ્રમાણે મળતું નથી, એટલે તારા માટે આ જ ઘટના દુઃખનું કારણ બને છે. વહેલી સવારે ઉઠીને એનું મનગમતું બનાવ્યું, પણ કોફીનો ગ્લાસ હાથમાં લઈને ચાલ્યો ગયો. નાસ્તો બી ને કોઈ ડિડન્ટ ઇવન કેર ફોર માય ફિલિંગ્સ. સમજાય છે? હવે આમાં એક્ઝેક્ટલી શું થાય છે? પ્રયોજન અનુસાર, રુચિ અનુસાર, માન્યતા અનુસાર તમારું પ્રોજેક્શન થાય. જેમ આજે તમે પાછા જશો, પણ આજે તો ભોજન કરીને આવ્યા છો, સત્સંગ પછી 10 વાગ્યા પછી નીકળશો, તમને રસ્તા પર કઈ કઈ દુકાન છે એનું ધ્યાન પણ નહીં રહે. કાલે નહીં પણ પરમે પ્રતિક્રમણ કરીને 6, 6:15, 6:30 નીકળશો. આ રેસ્ટોરન્ટ ક્યારે ખુલી? આ હાજી અલીની જે શું છે જૂ સેન્ટર કે શું, એ ક્યાં સુધી ખુલ્લી રહે? આવા જ વિકલ્પ આવશે, કારણ કે તે વખતે તમારું પ્રયોજન છે ભૂખ અને કંઈક સારો આહાર, તો તમને એવી જ ચીજો દેખાશે. હમણાં બી તમે એ જ રૂટથી આવ્યા, યુ ડિડન્ટ ઇવન કેર, પણ જતાં તમને એ જ દેખાશે. કપડાની દુકાન નહીં દેખાય છે, લિકરની દુકાન બી છે, કપડાની દુકાન બી છે, પણ એ કોઈ દેખાશે નહીં, કારણ કે હમણાં એવી રુચિ નથી, એવું પ્રયોજન નથી, તો નહીં દેખાય હોય. આંખ સામેથી પાસ થઈ છે, પણ મને રેજિસ્ટર કર્યું નથી. એવું તો કેટલી વાર બને છે કે આંખ સામે છે પણ મન રેજિસ્ટર કરતું નથી. પણ જ્યારે પ્રયોજન આવે છે ત્યારે મન એ જ ચીજને રેજિસ્ટર કરે જે એને જોવું છે. કેટલાકને દોરીમાં સર્પ દેખાય અને ભય જાગે, પેલ્પિટેશન વધી જાય, ભાગવાનું મન થાય. તો કેટલાકને દોરીમાં સર્પ દેખાય, તો કેટલાકને સર્પમાં દોરી દેખાય. તુલસીદાસજી, સર્પ લટકતો હતો, પણ પત્નીના મોહના કારણે, આખી કથા કહેતો નથી, પત્નીનો મોહ એવો હતો કે પત્ની પિયર ગઈ અને એ વિરહ સહન ના કરી શક્યા. એમના પૂર્વજીવનની વાત કરી, સંતત્વ પામ્યા એની પહેલાં. અને પછી જાય છે, નદીમાં પૂર છે, ધર્મનું નહીં પાણીનું, ધરમપુરની વાત નથી કરતો, પાણીમાં પૂર છે. ડેડ બોડીને એ લાકડું સમજીને એના ઉપર ચડી અને નદી ક્રોસ કરે છે. ઉપરથી સાપ લટકતો છે, એને દોરી સમજે, કારણ કે તે વખતે જે મોહનો નશો છે એ સર્પને પણ દોરી દેખાડે છે. હકીકત શું છે કે સર્પ, પણ એને દેખાય છે દોરી, એને પકડી અને જઈને પછી આગળ અને પછી પત્ની પાસે સાંભળવાનું આવ્યું કે જેટલો મને પ્રેમ કરો છો એટલો જો શ્રી રામ પર કરો તો તમારો મોક્ષ થઈ જાય. અત્યારે છૂટ્યું તો કાયમ માટે છૂટી ગયું. એટલે પત્નીના ટોણા પણ કોઈ વાર વૈરાગનું કારણ બની શકે. So don't say, I know everything, you don't need to tell me. Listen. It can be cause of vairagya, dispassion. એકવાર મુલ્લાજી સાયકેટ્રિસ્ટ પાસે જાય છે. એમ કે હું બહુ ભયમાં રહું છું અને એને માટે કંઈ મારી થેરપી, ટ્રીટમેન્ટ જે કરવાનું હોય તે કંઈ કરો. તો પહેલાં સાયકેટ્રિસ્ટે એક પેપર કાઢ્યું, બ્લોટિંગ પેપર કાઢ્યું, એના ઉપર થોડી ઇંક ઢોલી. તો સ્વાભાવિક છે બ્લોટિંગ પેપર તો પર ઇંક આવે તો ઇટ સ્પ્રેડ્સ અને કોઈને કોઈ શેપ બને. પછી ઊંચું કરીને મુલ્લાજીને પૂછે છે કે આ
તમને શું દેખાય છે? આ બ્લોટિંગ પેપર ઉપર જે ચિત્ર બન્યું છે તમને શું દેખાય છે? બરાબર જોઈને મુલ્લાજી કહે છે કે કોઈ સ્ત્રી વેલણ લઈને એના પતિને મારવા દોડતી હોય એવું ચિત્ર લાગે છે. અને પેલા સાયકેટ્રિસ્ટે એ પેપર મૂકી દીધું એના ડ્રોઅરમાં અને કે મને ખ્યાલ આવી ગયો કે તમને શેની ચિંતા ભય વર્તે છે અને હું દવા લખી આપું છું. તો કે મેં તો હજી કીધું બી નથી કે મને શેની ચિંતા ભય વર્તે છે. તો કે જે અંદર ઘોલાય ને એ જ પ્રક્ષેપણ થાય. બીજા કોઈને બતાવ્યું તો એ કે મને કૃષ્ણ ભગવાન મુરલી વગાડતા હોય એવું દેખાય છે. તમે વાદલા તરફ જો, 5 જણ ઊભા રહેજો ને એક વાદલા તરફ જોજો અને બધાને પૂછજો કે આ વાદલામાં તમને શું દેખાય છે. કોઈને રાક્ષસ દેખાશે, કોઈને ભગવાન દેખાશે. કારણ કે જે ભીતર રમતું હોય એવી જાતનું પ્રોજેક્શન થાય. મને સુનિલભાઈ ઉપર ગુસ્સો હોય તો હું એ રીતે પ્રોજેક્શન કરીશ. ખૂબી તો એ છે મારું પ્રોજેક્શન, અને પછી મને લાગે કે હું જે જોઉં તે સત્ય છે. મને જો એમના માટે પ્રેમ હોય તો આખું પ્રોજેક્શન અલગ થાય અને મને લાગે બહુ સારા માણસ. બેઝિકલી મારી જ વૃત્તિઓ મારી પાસે પ્રોજેક્શન કરાવે છે અને એ જ પ્રોજેક્શન જોઈને મને રાગ કે દ્વેષ થાય છે. જેવું મારું પ્રોજેક્શન, તો મને રાગ થાય, ઈષ્ટ હોય તો રાગ થાય અને અનિષ્ટ પ્રોજેક્શન થયું હોય તો દ્વેષ થાય. અને મને લાગે કે સુનિલભાઈ મને રાગ દ્વેષ કરાવે છે, પણ એકચ્યુઅલી મારો જે સંસાર પ્રોજેક્ટ થયો છે એના ઉપર, એ સંસાર મને દુઃખ આપે છે. એટલે ક્લેશ રૂપ સંસાર થકી હજી તો આપણે વિરામ ઉપર પહોંચ્યા નથી. વિરામ પામ ઉપર ખરેખર તો બોલવાનું, પણ પહેલાં આ સમજાય કે જ્ઞાનીઓના શબ્દમાં કેટલો મર્મ છે. ક્લેશરૂપી જગત થકી વિરામ પામ. જગત કોઈ ઇસ્યુ કરતો જ નથી. જે ઇસ્યુ કરે છે તારું પ્રોજેક્શન, અને આ પ્રોજેક્ટેડ થયેલું જે તું જુએ છે એ સંસાર છે અને એ દુઃખરૂપ છે, અને એના થકી તું વિરામ પામ. કારણ કે આ જે ભાવ બગડે છે એ ભવ બગાડે છે. એટલે ભાવનો થાક લાગશે તો ભવનું નિવારણ થશે. આ ભાવ અને ભવ, કારણ કે જો તને ભવમાં પરિભ્રમણ ના કરવું હોય ચતુર્ગતિમાં, તો તારે ભાવ સુધારવાની જરૂર છે. મૂળ મેસેજ આ છે. પરંતુ પ્રક્ષેપણ થાય છે. હવે જુઓ ને, આપણે થોડો સૂર્ય બહાર નીકળે એટલે આપણે અમ્બ્રેલા કે વૃક્ષ ગોતવા જઈએ કે બહુ તડકો છે અને આપણે છે. યુરોપિયન્સ આવે, તડકો જોઈને સૂઈ જાય. શું કહેવાય એને? સનબેધિંગ કરે. એ લોકો તડકો જોઈને, મારા મધર સાઈડનું આખું મેટર્નલ સાઈડ બધા પેરિસ રહેતા હતા. તો આવતા હું નાનો હતો ત્યારે, પણ એમની પાસે સાંભળ્યું કે પેરિસમાં જરાક સૂરજ બહાર આવે એટલે બધા બીચ ઉપર નીકળી જાય. બિકોઝ સૂર્ય બહુ ઓછું હોય ને. એક તો યુરોપિયન વેધર ક્લાઉડી, અને એમાં સૂર્ય આવે તો આપણે યુકે ધર્મ યાત્રા પર જવું હોય તો આપણે કોશિશ કરીએ કે જરા ઠંડીના ટાઈમમાં જઈએ. અને એ લોકોને ગરમી એટલી ગમે. શરૂમાં 2003થી જવાનું થાય, કોઈના ઘરે પંખો નહીં, એસી નહીં, અને આપણે ગભરામણ થાય. કહેવાનો મતલબ, કોઈને તડકો સારો લાગે છે, કોઈને છાંયડો સારો લાગે છે, કોઈને સમર સારું લાગે છે, કોઈને વિન્ટર સારું લાગે છે. તો અમેરિકા આશ્રમ સાથે વાત કરવાની કે મેડિટેશન હોલ ને એની બધી પ્રતિષ્ઠા છે, જૈન મંદિરને એની બધું નવેમ્બરમાં રાખે તો સારું. તો કે ના, નવેમ્બરમાં ઠંડક થઈ જશે. બધું સારું ને, અમે તો અહીંયા ગરમીમાં પીડાઈએ છીએ. તો કે ના, જૂન જુલાઈમાં જ રાખજો. પછી એનું બી નહીં રહ્યું, મારું બી નહીં રહ્યું. મહાવીર જયંતિ એ છે.
મહાવીર જયંતિ એ સ્થાપના પ્રતિષ્ઠા. મેં વર્ષ કીધું નથી, મેં દિવસ કીધું છે. મહાવીર જયંતિ 2026માં જ તૈયાર થઈ જશે, પણ એ લોકોને કરવું છે 2027માં ફોર ધ ઓન રીઝન્સ. જૈન મંદિર, મેડિટેશન હોલ બધાનું એ છે. હમણાં તો થાય છે, 5 બેન્ક્વેટ હોલ્સ છે અને એકમાં વિઝડમ સેશન્સ ચાલે, એકમાં મેડિટેશન ચાલે, એકમાં યોગા ચાલે. યોગા એટલે શું ખબર છે? યોગ એક્સપોર્ટ થયું અમેરિકા, ઇમ્પોર્ટ કરીને યોગા બની ગયું. યોગ હતું ત્યાં સુધી કોઈ કરતું નહોતું. યોગા થઈને આવ્યું અને બધા હજારો રૂપિયા ખર્ચે છે એના માટે. થ્રાઇસ અ વીક માટે, ટ્વાઇસ અ વીક માટે, ડેલી અભ્યાસ માટે 500-700 રૂપિયા પર ટર્ન બી ખર્ચે છે. ક્યારે? ઇમ્પોર્ટ થઈને. એટલે માઇકલ એન્જેલો જીઝસનું ચિત્ર બનાવતા હતા. હજી ચિત્ર છે ત્યાં કથીડ્રલમાં, અને આમ લગભગ બની ગયેલું, બસ એક ફાઇનલ ટચીસ આપવાના. બટ ફાઇનલ ટચીસ આર સો ઇમ્પોર્ટન્ટ. તમે લોકો ડાન્સ પ્રોગ્રામમાં અને બધે પાર્ટિસિપેટ કર્યું હોય, યુ માઇટ બી રેડી, પણ પ્રોગ્રામ પહેલાં જે લાસ્ટ રિહર્સલ થાય, ધેટ ફાઇનલ ટચ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બરાબર? ગમે તેટલું સ્કૂલમાં બી આપણે ભણ્યા હોય, પણ આમ જે છેલ્લા કલાકમાં ભણીએ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. સો ફાઇનલ ટચ ઇઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો એને ફાઇનલ ટચ આપો હતો. અને એમની ભાવના એવી હતી માઇકલ એન્જેલોની, કે જીઝસને જોઈને દયા ન આવે, પણ જીઝસની આંખમાં આપણા માટે દયા, કમ્પેશન, કરુણા છે, એવી જાતની મારે આંખો બનાવી છે. કેટલું ટ્રાય કરે, અને બસ હવે છેલ્લું ટચના 2-3 દિવસ બાકી હતા, એન્ડ ધેન ધ પિક્ચર ઇઝ રેડી. હવે જ્યારે એ ફાઇનલ ટચ આપવા બેસવાના હતા, એની પહેલાં જ એક વ્યક્તિ આવીને એનું માટે બહુ અપશબ્દો બોલ્યા અને બહુ અપમાન કર્યું. માઇકલ એન્જેલો કંઈ બોલ્યા તો નહીં, હી ડિડન્ટ આર્ગ્યુ, બટ મેન્ટલ લેવલ પર રિએક્શન થયું, ક્લેશ થયો, મેન્ટલ રિએક્શન પર જસ્ટિફિકેશન થયું વગેરે. વોટ એવર, ઇટ વોઝ ઓન ધ મેન્ટલ ઇમોશનલ લેવલ. He did not say anything, he did not fight, nothing. પછી બ્રશ લઈને એ ફાઇનલ ટચ આપવા માટે બેઠા, પણ એમને જે મુદ્રા જોઈતી હતી આવે જ નહીં. મૂકી બાજુ પર કે મને કોઈ દિવસ આટલો ટાઈમ લાગે નહીં, અને આજે કેટલા કલાકોથી એ ભાવ લાવવાની કોશિશ કરું છું, પણ આવતા નથી. હી સ્ટાર્ટેડ ઇન્ટ્રોસ્પેક્ટિંગ કે મારું આર્ટ, મારી ટેલેન્ટ ક્યાં ગઈ? અને એને ખ્યાલ આવ્યો કે અત્યારે મારા મનમાં કશાય ચાલી રહ્યો છે, ક્રોધ, એંગર. એટલે મારા હાથમાં એ કરુણાના ટચીસ આવતા નથી. પેલા ભાઈ પાસે જાય છે અને સોરી કહે છે, પરમ દિવસે જે તમે કરવાના તે ફેસ્ટિવલ ઓફ ફોરગિવનેસ. ક્ષમા માંગે તો પેલો કે ના, પાછા આવ્યા પછી મને જ થયું કે હું જ રોંગ હતો ને હું બહુ રૂડલી મેં તમારી સાથે વાત કરી, તો ઇટ શુડ બી મી ટેલિંગ યુ સોરી. તો કે વોટ એવર, થોડું મેન્ટલ લેવલ પર રિએક્શન થયું હતું, સો હું સોરી કહું છું. બસ એ સોરી કહીને ભેટ્યા, મૈત્રી જાગી, પ્રેમ ભાવમાં આવ્યા, અને પછી જઈને એક જ પીછી અને જીઝસ પર એ આવે. તમને લાગે છે કે તમે દુનિયા જેમ છે તેમ જુઓ છો, એ તમારો ભ્રમ છે. તમે અત્યારના જે મૂડમાં છો એ પ્રમાણે તમને જગત લાગે છે. એન્ડ યુ હેવ ટુ રિયલાઇઝ ધીસ. પહેલાં આ ક્લેશરૂપ સંસાર સમજવા માટે યુ હેવ ટુ રિયલાઇઝ ધીસ કે અત્યારનો હું બહુ સારા ભાવમાં આવ્યો, મને આજુબાજુવાળા બધા જ સારા દેખાય, અને મારામાં કોઈક અસંતોષ હોય, કોઈ ડિસ્ટર્બન્સ હોય, તો મને આ બુટિયા પહેરીને કેમ આવી, આ આમ કરીને કેમ આવી,
આમ કરીને કે અમે આખા દુનિયા માટે ફરિયાદ. બુટિયા પહેરીને કેમ આવી? બુટિયા હા, ઇયરિંગ્સ કેમ? યુ હેવ ટુ જસ્ટ હિયર. અને એને તો મને થાય કે અરે બુટિયાવાળી પણ આવીને સત્સંગમાં, આટલી શોખીન છે, આટલી મેકઅપવાળી છે. એક મહાવીર હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા ગયા હતા સુરત, તો ત્યારે આ પણ આવેલી, તે વખતે સાથે હશે ને આવેલી. અને જે બેન પેલી સ્પીચ આપતા હતા એ કે રૂપાબેન, રાઈટ? હા, સમવેર શી નોઝ હર ઓલ્સો, શી નોઝ મી ઓલ્સો. અને એના જ આમંત્રણથી હું ગયો હતો, થર્ડ ટાઈમ ગયો હતો. ફર્સ્ટ વિંગનું, સેકન્ડ વિંગનું, થર્ડ વિંગ. અને કે આવી ફેન્સી લોકો પણ, આવા મોડેલ જેવા લોકો પણ સ્પિરિચ્યુઅલ પાથ પર આવ્યા. બોલો, એને એવું સારું દેખાયું એનામ. બેસી જાઓ બેન, હમણાં આ રેમ્પ ને બધું ફૂલ છે, તો સીધું ચાલવાનું સ્ટાર્ટ કરશે બેન. હેવ યુ રિયલાઇઝ ધીસ કે તમે જે જજમેન્ટ બીજા માટે કરો છો એમાં બીજા કરતાં વધારે તમારો મૂડ્સનું પ્રોજેક્શન હોય છે? હેવ યુ રિયલાઇઝ ધેટ? ઓર થોડું ઇન્ટ્રોસ્પેક્ટ કરીને તમે કોશિશ કરો કે જેના માટે દ્વેષ તમને જાગતો હોય, જરા એંગલ બદલીને જુઓ એને. જો બારી છે અને બારીની બહાર જુઓ તો આખું વિરાટ આકાશ છે, પણ એંગલ જોઈએ. તમે બારી આગળ હો પણ પુશ બેક, તો વિરાટ આકાશ તો છે પણ તમને નહીં દેખાય. અથવા તો તમે એકદમ લેફ્ટ સાઈડ પર કે રાઈટ સાઈડ પર ચાલી ગયા હો તો તમને કોઈ ઝાડ દેખાશે પણ આકાશ નહીં દેખાય. એ એંગલ લાવવું પડશે કે જેમાંથી બારી વડે એ વિરાટ આકાશ દેખાય. પહેલાં તમે નક્કી કરો કે તમને એના માટે પ્રેમ જોઈએ છે કે હેટ્રેડ જોઈએ છે. પહેલાં નક્કી કરો. હવે આ ડિફરન્ટ સ્ટાઇલથી જીવવાની વાત કરું. પહેલાં તમે નક્કી કરો કે તમને એના માટે અત્યારના પ્રેમ ભાવ જોઈએ છે, જેલેસીનો ભાવ જોઈએ છે, હેટ્રેડનો ભાવ જુઓ છો. પછી તમારું એંગલ સેટ કરો. એન્ડ યુ રિયલાઇઝ કે હું એંગલ રીસેટ કરું છું તો મને એવું જ દેખાય છે. પતિને માટે વાત કરું છું. નોટ ઓનલી યુ, એવરીવન. કોઈની આપણે પર્સનલ લાઈફ ખોલીએ નહીં. તમે નક્કી કરો કે મને આના માટે મૈત્રી, પ્રેમનો ભાવ જોઈએ કે દ્વેષનો ભાવ જોઈએ. અને યુ વિલ એકચ્યુઅલી એક્સપિરિયન્સ કે ઇફ આઈ નો હાઉ ટુ મેનેજ માય થોટ પ્રોસેસીસ, આઈ કેન ચેન્જ માય રિસ્પોન્સીસ. સો એક બ્રાન્ચ ઉપર એક બર્ડ બેઠું હતું અને કંઈક થોડા ટાઈમમાં એ બ્રાન્ચ તૂટવા લાગ્યો. એના ઉપર પક્ષી બેઠેલું. એને બહુ ગભરાટ થતો હતો કે આ બ્રાન્ચ જો પૂરી તૂટી જશે તો હું નીચે પડી જઈશ. હાઉ ફુલિશ. એની પાસે વિંગ્સ છે, એને વિંગ્સ ખોલીને ઉડી જવાનું. બ્રાન્ચ હોય તો બી શું અને બ્રાન્ચ તૂટે બી શું. અને જ્ઞાની આપણને પૂછે છે કે કોઈ સંયોગ વિયોગ થયું, કોઈ ચેન્જીસ આવ્યા ઇન ધી એક્સટર્નલ વર્લ્ડ, બટ ગુરુ હેઝ ગિવન યુ વિંગ્સ, નો? સો ફ્લાય. વાય ફિયર? વાય ફિયર? પણ જેવી આપણી ધારણા હોય એ પ્રકારે ગુરજીએફ એના સંસ્મરણમાં લખે છે. આઈ હેવ ડન ધ હોલ કોર્સ ઓફ ગુરજીએફ એન્ડ આઈ હેવ રેડ લોટ ઓફ હિઝ ટીચિંગ્સ એન્ડ થોડા જુદા ડિફરન્ટ, પણ હી હેડ ગ્રેટ સ્પિરિચ્યુઅલ મેસેજીસ. તો હી વોઝ ફ્રોમ રશિયા, આઈ સેડ. અને ત્યાં કોકેસિસ માઉન્ટેન રેન્જ છે અને ત્યાં ટ્રાઇબલ પીપલ રહે. એક વખત હી ઓબ્ઝર્વ સમથિંગ વેરી વિયર્ડ. એક ચોકટું હતું, નો ફેન્સ, ખાલી જમીન ઉપર આમ સ્ક્વેર બનાવ્યું હતું અને એની અંદર ટીનેજર્સ હતા. એ લોકોને નીકળવું હતું પણ નીકળતા નહોતા. ફેન્સ બી નથી, મીન્સ જસ્ટ પગ બહાર મૂકીને નીકળી જવાનું. પછી કે અમને છોડાવો. હી કુડ નોટ અન્ડરસ્ટેન્ડ કે આમાં બંધાયા શું છે કે છોડવાનું.
Then he asked one tribal person, અને એને ખબર પડી કે ત્યાંના જે લોકો છે એ બધાને હસબન્ડ એન્ડ વાઈફ બંનેને કામ પર જવું પડે, કામ કરવું પડે. હસબન્ડને તો કરવું પડે પણ વાઈફને બી કરવું પડે, એવી જાતનું એ લોકોની ત્યાં સિસ્ટમ હશે. તો નાના છોકરાઓને ક્યાં મૂકે? એ માઉન્ટેન રેન્જમાં કંઈ ડે કેર થોડી હોય. અમેરિકામાં હોય તેવો કંઈ ડે કેર અને એવી સિસ્ટમ ન હોય, તો કોની પાસે મૂકે? તો એ લોકો એક આવું ચોકટું બનાવી અને એ બેબીને ત્યાં મૂકે અને એ બેબીને એવું મેન્ટલ પ્રોગ્રામિંગ કરાવે કે હવે તું આની બહાર નીકળી નહીં શકે, આ સ્ક્વેરની બહાર નીકળી શકાય જ નહીં અને નીકળી શકશે જ નહીં, એટલે અંદર ને અંદર બેઠું રહે. પણ હવે એ મોટું થયું તો પણ એ ધારણા એવી રહી કે જેના કારણે નીકળે નહીં. તમે હિપ્નોટિઝમના પ્રયોગો જોયા છે? પર જે વ્યક્તિ બીજા વ્યક્તિને હિપ્નોટાઇઝ કરે તો પહેલાં તો ચેર પર બેસે શાંતિથી, મે બી ફોર થેરેપી ઓલ્સો, લોટ ઓફ થેરેપી ઇઝ ડન દેટ વે. અને પ્રયોગ તો ખુરશી પર બેસાડે અને પછી કે શાંત થાવ, શાંત થાવ, એક્ઝેક્ટલી વોટ આઈ એમ ડુઈંગ, શાંત થાવ, શાંત થાવ, શાંત થાવ. એટલો એને શાંત કરે, એટલો શાંત કરે કે સૂઈ જાય. અને પછી એને લેફ્ટ હેન્ડ ઊંચું કરવાનું કે રાઈટ હેન્ડ, આમ તેમ ચાલવાનું કે વોટ એવર. મેં જોયો છે આવો એક પ્રયોગ બહુ વર્ષો પહેલાં કે ઇટ વોઝ અ પ્રયોગ ઓનલી, અને હિપ્નોટાઇઝ કરે છે. અને પછી કે હવે હાથ આગળ કરો અને કે તમારા હાથ પર હવે હું બરફનો ટુકડો મૂકીશ એન્ડ ટેલ મી વોટ યુ એક્સપિરિયન્સ. અને એના હાથમાં સળગતો કોળસો મૂકે છે, ચાકોલ, બર્નિંગ ચાકોલ, સળગતો કોળસો મૂકે છે. પણ હી ઇઝ હિપ્નોટાઇઝડ, એટલે એને લાગે છે કે બરફનો ટુકડો મૂક્યો છે. એન્ડ ધેન વેન દેટ પર્સન વોઝ આસ્ક્ડ, આખું બળી રહ્યું છે એનું હથેલી, અમને દેખાય. અને કે વોટ આર યુ એક્સપિરિયન્સ? તો કે એક ઠંડકનો અનુભવ થાય છે. હિપ્નોટિક ટ્રાન્સનો કેટલી તાકાત છે આપણા ઉપર. અને એ જ રીતે મોહ આપની પાસે આવું એક્સપિરિયન્સ કરાવે છે કે આ સ્ત્રી સુખનું કારણ છે, આ ઢોસા સુખના કારણ છે. ઢોસા તો હમણાં બી ખવાય. પાવભાજી સુખનું કારણ છે. પછી એ સુખ આપતું નથી તો બી મોહનું હિપ્નોટિઝમ એટલું સ્ટ્રોંગ છે કે આપનું મન એમ જ મનાવે કે મને આમાંથી સુખ મળ્યું. હવે આપને લાગતું નહોતું, હવે આ જ્ઞાનીઓએ ધ્યાન દોર્યું કે આ દુઃખરૂપ ક્લેશરૂપ છે સંસાર, આ તારું બધું પ્રોજેક્શન છે ને તને દુઃખ આપે છે ને તને લાગે છે કે એ દુઃખ આપે છે કે સુખ આપે છે. એટલે આ ક્લેશરૂપ સંસાર થકી હજી હું ત્યાં જ છું, હજી વિરામ તરફ આગળ વધ્યો નથી. ઇઝ ઇટ વેરી ક્લિયર કે આ જગત છે અને મને આ ઘડિયાળ સારી લાગે છે, તમને સાદી લાગે છે, મને બહુ સારી લાગે છે. આ આપના સંસાર છે. ઘડિયાળ તે ઘડિયાળ છે અને એનું કામ ટાઈમ બતાવવાનું છે. અને હું અસાર બી કેવી રીતે કહી શકું? બિકોઝ ટાઈમ બતાવે છે 9:10 થયું, એમ કે 9:15 સુધીમાં વિરામ પામ સ્ટાર્ટ કરી દેજો. પોણો કલાક ક્લેશરૂપ સંસાર થકી માટે અને પોણો કલાક વિરામ પામ માટે. એમ આ ઘડિયાળ મને કહે છે. મને સારી લાગે છે, આને સાદી લાગે છે. દીપાલીને બેકાર લાગે છે કે આવી તો કંઈક ક્લોક મૂકાતી હશે, આમ કંઈક સારી કંઈક ઢંગની તો મૂકો, કંઈક સારું શેપ પણ મૂકો, સારું કલરવાળી મૂકો, કંઈ ડિઝાઇનવાળી મૂકો. મને સારી લાગે છે, એને બોગસ લાગે છે, આને સાદી લાગે છે. આ આપણા સંસાર છે. ઘડિયાળ છે ઘડિયાળ, એમ જગત છે. અને મારી ફિલ્મ એવી રીતે પ્રોજેક્ટ થાય છે. અને વાય ઇટ ઇઝ પ્રોજેક્ટિંગ ધેટ વે? બિકોઝ મારા મોહરૂપી પ્રોજેક્ટરમાં આ રીતની ધારણાઓ છે, આવું કન્ડિશનિંગ છે. હસબન્ડ આવો હોવો જોઈએ, વાઈફ આવી હોવો જોઈએ, છોકરો આવો હોવો જોઈએ, સાસુ આવી હોવું જોઈએ, ઘર આવું હોવું જોઈએ. એ ફિલ્મ તમે લગાવો એટલે તમે સુખ દુઃખમાં ફર્યા કરો.
એક ઝેન ફકીર લીચી પાસે એક વ્યક્તિ ગયો અને કહે કે આઈ એમ વેરી ડિસ્ટર્બ, શો મી સમ વે. So he was expecting some methodology and some meditation, box breathing or something like that. પણ એ તો લીચી હતા, ઝેન ફકીર હતા કે ડ્રોપ યોર માઇન્ડ. બસ હા કે ગો, મંત્ર આપી દીધું, ધ્યાન વિધિ આપી દીધી. ડ્રોપ યોર માઇન્ડ. વેન યુ સી ધ વર્લ્ડ થ્રુ ધીસ માઇન્ડ and its conditioning and its likes and dislikes, you are going to be affected and suffering. Don't try to change the world. Drop your mind. મનથી મુક્ત થાઓ. ખાલી કાલે ટ્રાય કરી જજો. સપોઝ ભોજનમાં જે હોય, ટિફિનમાં જે હોય, અને તરત તમારું મન પોપ આઉટ થશે, ઓ આ તો મને નથી ભાવતું, અથવા તો ઓ આ તો મારું બહુ ભાવતું છે. ટેલ યોર સેલ્ફ, ડ્રોપ યોર માઇન્ડ. Experience directly what it is without the mind's interference. You have never done that. સમજો ઊંધિયું બનાવ્યું હોય, કોઠારીને કેવું લાગ્યું? ઊંધિયું સારું લાગે. રાહુલ સારું લાગે. સચિન કે ઊંધિયું, હા એ કે ઊંધિયું, જસ્ટ લુક એટ અ ફેસ. ઊંધિયું સમજો ઊંધિયું છે અને પાઉંભાજી છે, વોટ વુડ યુ ગો ફોર? ઊંધિયું યુ વુડન્ટ ગો ફોર, because it is seen from the mind. Now જેવું ઊંધિયું સામે આવે, tell yourself, drop your mind. Just experience the ઊંધિયું without any preconditioning. અને you might feel કે nothing bad. આમાં કાંઈ નથી. આપણે મન અને એ મનની અંદર અહંકાર, મોહ, સ્વચ્છંદ, મત, આગ્રહ અને એ થકી જયું. ડ્રોપ યોર માઇન્ડ. ડ્રોપિંગ ધ માઇન્ડ ઇઝ મેડિટેશન. કેટલાક મેં પૂછ્યું વોટ ઇઝ મેડિટેશન? તો કે કામિંગ યોર માઇન્ડ. મેં કીધું ધ્યાનને મન સાથે સંબંધ નથી, ધ્યાનને આત્મા સાથે સંબંધ છે. ધ્યાન એ આત્માની એક અવસ્થા છે, જાગ્રત અવસ્થા, મનની નહીં. ડ્રોપિંગ ધ માઇન્ડ ઇઝ મેડિટેશન, નોટ સાયલેન્સિંગ ધ માઇન્ડ, નોટ કામિંગ ધ માઇન્ડ. થોડી અઘરી વાત છે, પણ આ સમજ જે જ છૂટકો છે. અને કોઈ કહે કે આઈ એમ વેરી મચ ફોકસ્ડ ઇન મેડિટેશન. અરે કોન્સન્ટ્રેશન ને મેડિટેશન તો ઓપોઝિટ છે. એકાગ્રતા અને ધ્યાન, ધ્યાનમાં કશું એકાગ્ર ન થવાનું હોય. એકાગ્ર એટલે એક્સક્લુઝિવ બની જાય, અને ધ્યાન એટલે ઓલ ઇન્ક્લુઝિવ, જસ્ટ અ પ્યોર કોન્શિયસનેસ. પણ આઈ ડોન્ટ વોન્ટ ટુ ગો ડીપ ઇન ટુ ઇટ. કહેવાનો મતલબ કે આ મનની અંદર બધું જે પડ્યું છે, મન દ્વારા તમે એ જોશો તો તમને જે જોવું છે એ જ તમને દેખાવાનું છે. વિરામ પામ. પરમ કૃપાળુ દેવ કે છે 140ની ગાથામાં, આત્મસિદ્ધિમાં, સકલ જગત એઠવત અથવા સ્વપ્ન સમાન. એઠવત એટલે અસાર, સ્વપ્ન સમાન એટલે અનિત્ય. આ જગત અનિત્ય અને અસાર છે. અનિત્ય કેમ કીધું? આ જગત તો હંમેશ રહેવાનું છે ને. બ્રહ્માજીએ બનાવ્યું હોય કે સ્વયંભૂ હોય, આપણે જન્મ્યા એની પહેલાં બી જગત હતું ને આપણે મરી જશું પછી બી જગત રહેશે. તો જ્ઞાનીઓ જગતને અનિત્ય કેમ કહે છે? ઇટ ઇઝ એવર ચેન્જિંગ. સંયોગ વિયોગ, સંયોગ વિયોગ, સંયોગ વિયોગ, અલ્પકાલીન સંયોગ. કેટલા સંયોગ થાય અને યુ વોન્ટ ઇટ ટુ બી સ્થિર, પણ છૂટી જાય. તમે છોકરાઓને મોટા કરો કે હવે અમારી પાસે રહેશે અને બધા ઉડવા લાગશે. પહેલાં ભણવા માટે ઉડવા લાગશે, પછી કામ કરવા માટે ઉડવા લાગશે, અને પછી બસ અઠવાડિયે એકવાર ફોન, પછી મહિને એકવાર ફોન, પછી વર્ષે ખાલી એકવાર મળવા આવશે, અને એમ કરતાં કરતાં અને તું રડ્યા કર બેઠી બેઠી. કારણ કે તારો સંસાર એમ કહે છે કે મેં દીકરા માટે આટલું કર્યું તો દીકરો પણ મારું કરશે ને. આ તારી ફિલ્મ હતી, અને આ ફિલ્મની અંદર તને હવે દુઃખની અનુભૂતિ થાય. તને લાગે દીકરાએ મને દુઃખ આપ્યું. ના, તારી ફિલ્મે તને દુઃખ આપ્યું છે, તારા પ્રોજેક્શને તને દુઃખ આપ્યું છે.
પણ અનિત્ય છે કારણ કે સંયોગો અલ્પકાલીન છે. સંયોગ વિયોગથી આ જગત ભરેલું છે નિરંતર, એટલે બદલાયા કરે છે. પુણ્યનો ઉદય હોય સંયોગ થયો, પાપનો ઉદય થયો તો સંયોગનો વિયોગ થયો, અથવા અનિષ્ટ માટે લેવું હોય જેમ લેવું હોય તેમ. અને વારંવાર વાદલાની જેમ બદલાય છે. વાદલાનો આકાર થોડા થોડા ટાઈમે પેલું પોપકોર્ન જેવું લાગતું હતું વાદલું, અને પછી આખું એનો શેપ બદલાઈ જાય. વેધર જેવું, વાદલા જેવું થોડા થોડા ટાઈમે બદલાશે. તારી ઈચ્છા હોય કે ન હોય, તારી ઈચ્છા હોય કે તારી ઈચ્છા ન હોય, સંયોગ વિયોગથી ભરપૂર છે આ જગત. અને જો તે કોઈ પણ સંયોગ વિયોગમાં ફિલ્મ નાખી તો એ બની ગયું ક્લેશ રૂપ સંસાર. બાકી સંયોગ વિયોગ એ જગતની એક ઘટના છે, પણ એના ઉપર આ મને બહુ સુખ આપે, આ છૂટું ન પડે તો સારું, અથવા આ તો બહુ ત્રાસ આપે છે, આ સેપરેટ થઈ જાય તો સારું, આવી જે તારી ફિલ્મ છે એ દુઃખરૂપ ક્લેશરૂપ સંસાર છે. હજી ખબર નહીં, આ સંસારમાંથી જ હું અટકતો નથી. સંસારનું સ્વરૂપ સમજો પછી વિરામ પામવા માટે તમારું જ મન કહેશે કે હવે છૂટવું છે આ સંસાર. પાછી એક્સપેક્ટેશન રાખવું, પાછું ડિજેક્શન મળે, પાછું કંઈક ઘટના બને ને પાછી એક્સપેક્ટેશન વધે. તમને એમ કે હવે દીકરાની એક્સપેક્ટેશન જ નથી રાખવી, ક્યાં બને શિકાગો કે સેન ફ્રાન્સિસ્કો, હવે એની અપેક્ષા બી નથી રાખવી. એનો ફોન આવે તો ઠીક છે, બાકી મારે ફોન કરવાનો. સડનલી તમારી બર્થડે છે ને આવી પહોંચે, મમ આઈ હેવ કમ ફોર યુ ટુ વિશ. પાછી એક્સપેક્ટેશન ઊભી થાય, પછી ગુલ. એટલે પાછું આ સંયોગ વિયોગમાં હવે નહીં અટવા. આ અનિત્ય જ છે બધી ચીજ, બધી જ ઘટનાઓ એક સંયોગ છે, અને સંયોગ તેનો વિયોગ છે. અને વિયોગ પછી તમે સ્થિર થઈ ગયા હશો તો એ કહેશે કે હવે મારે ઇન્ડિયા આવવું છે, મારી રૂમ સરખી કરી દેજે મમ્મી. તો તમને થાય કે કેટલી પીસ હતી, હું કેટલી ફ્રી હતી, હવે આવશે તો હવે અરે તારી ઈચ્છા પ્રમાણે બધું થાય દુનિયામાં, કર્મ પ્રમાણે બધા સંયોગ વિયોગ છે. સ્માઇલિંગ ઇન બોથ ઇઝ આર્ટ ઓફ લાઈફ. જોય સોરો બી શું બોલવાનું, અનુકૂળ પ્રતિકૂળ બી શું બોલવાનું, ઈષ્ટ અનિષ્ટ બી શું બોલવાનું, કે આ બધી જ તારી ફિલ્મ છે. એટલે હું સિમ્પલ શબ્દ વાપરું છું, સંયોગ વિયોગ અનિત્ય છે. એક ફોરેસ્ટમાં તું જઈ રહ્યો છે, ફોરેસ્ટમાં આગ લાગી અને આગ વધતી જાય, દાવાનલ. તું ભાગીને એક મોટા ઝાડ ઉપર ચડી જાય છે અને એકદમ ઉપર આર્યવીર તમને શીખવાડી શકે હાઉ ટુ ક્લાઇમ્બ અ ટ્રી અને એવી રીતે. એન્ડ યુ આર સીઈંગ એવરીથિંગ ગેટિંગ બર્ન, ચાર્જ, જે બોલવું હોય તે આખું આમ પ્રાણીઓ મરતા જુઓ છો, તમે ઝાડ બળતા જુઓ છો, બટ સ્ટીલ યુ આર ફિલિંગ કે આઈ એમ સિક્યોર્ડ, નોટ રિયલાઇઝિંગ કે થોડા ટાઈમમાં આ આગ આ ઝાડ પર આવશે અને મને પણ બાળી નાખશે. કયા સંયોગોના આધારે તું આટલી સલામતી સમજે છે? પતિના કારણે, પૈસાના કારણે, કયા આધારે તું? બસ સદગુરુના શરણમાં શીખી લે કેવી રીતે આત્મસ્થ થવું. સિક્યોરિટી જ સિક્યોરિટી છે, પછી ભય જ નથી કે સ્પૃહા બી નથી. આવું થાય તો સારું એવું સ્પૃહા નથી, અને આવું ન થાય તો સારું એવો ભય નથી. બિકોઝ યુ હેવ લર્ન્ડ હાઉ ટુ મેન્યુફેક્ચર પીસ એન્ડ હેપીનેસ વિધિન યુ. આર યુ રિયલાઇઝિંગ હાઉ વી આર ગોઈંગ ટુવર્ડ્સ વિરામ યાત્રા? કે આ સંસાર ક્લેશરૂપ, બિકોઝ તારી ફિલ્મના કારણે ક્લેશરૂપ. જો તું સંયોગ વિયોગથી ભરપૂર આ જગતમાં સંયોગ સન્મુખ થયો, એટલે કે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યો, એટલે કે એમાં અહમ કરવા લાગ્યો, એટલે કે એમાં એક્સપેક્ટેશન કરવા લાગ્યો, તો આ જગત અસાર છે. ને તો જગતને હું અસાર કહેવા બી રેડી નથી. જગત છે, ખુરશી છે, એમાં અસાર શું? હવે તું એવી એક્સપેક્ટેશન રાખી કે સિંહાસન જેવી હોવી જોઈએ, તો તને અસાર લાગે કે આવો તો કંઈ સોફા હશે કંઈક. આ વખતે જો કે સારા છે સોફા,
પણ આના જેવું તો નહીં જ. હવે તમે આના જેવું એક્સપેક્ટ કરો ત્યાં તો તમને આ અસાર લાગવાનું છે. પણ એમાં તમારી ભૂલ કે સોફાની ભૂલ? તો હું જગતને અસાર કહેવા બી રેડી નથી. અસાર કેમ લાગે? બિકોઝ એવરી ટાઈમ યોર એક્સપેક્ટેશન્સ આર નોટ ગેટિંગ ફૂલફિલ્ડ. ફર્સ્ટ ડે તમને લાગ્યું કે આ બહુ વન્ડરફુલ છે, કંઈ કમર દુખતી નથી, આ હવે તો છઠ્ઠા દિવસ પર પહોંચ્યા અને તો એમ લાગે કે ના, નેક્સ્ટ ટાઈમ હજી જરા સારા સોફાની જરૂર પડશે. બિચારા પાછળવાળા કે કયા સોફાની વાત કરે, અમે તો ખુરશી જ છે. પણ સવારના કોઈ વાર તમને આગળ મળે છે ને સીટ, તારે તો તમે એની કમ્ફર્ટ અનુભવી હશે ને. કેવો સરસ ટેકો, આમ કેટલા લોકો તો પલાઠી વાળીને બેઠા હતા, આજે નથી બેઠા પણ 2-4 દિવસ પહેલાં એવા મસ્ત ધ્યાનસ્થ થઈને બેઠા હતા. આ બધાને ઊભા કરો, આ વચલી રોને તો ખબર પડશે પાછળ શું રહસ્ય છે. ઊભા થાવ. તમને લાગે કે રેમ્પ પર કેવા ટટાર બેઠા છે 1.5 કલાક. આ જો બધા સીટ લઈને બેઠા છે. જો મેડિટેશન ચેર આપણે ધરમપુરથી લે આવ્યા, હા બેસી જાઓ. આ તો પગ છૂટા થાય એટલા માટે. તું સંયોગ સન્મુખ થાય છે, તું સંયોગોમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એટલે કે એક્સપેક્ટેશન રાખે છે, એ ફૂલફિલ ન થાય. તું કહે છે હું છેતરાયો, આઈ હેવ બીન ચીટેડ. હું છેતરાયો. આ ઘડિયાળ લાવ્યો પણ મને સુગંધ તો કંઈ આવતી નથી, તો ઘડિયાળમાંથી સુગંધ આવે? હું છેતરાયો. એવું બન્યું કે એક વખત એક માણસ જોખમ લઈને, જોખમ યુ અન્ડરસ્ટેન્ડ, ડેન્જર નહીં, પ્રેશિયસ, બંને માટે જોખમ બોલાય. ડેન્જરસ નહીં પણ પ્રેશિયસ, એટલે કાંઈક માલ લઈને આમ બેગ પકડીને, બિકોઝ અંદર માલ છે લાખોનું. આવું નહીં કરતા ને તો ચોરોનું ધ્યાન તમારા પર જ રહેશે કે આટલું જતન કરે તો એમાં બંડીઓ ને લુંગીઓ નહીં હોય. ત્યારે તમારી ચરાય ને ત્યારે એને બહુ કહેતો કે સાંકળ બાંધે છે ટ્રેન સાથે, એટલે તો અંદર ડાયમંડ જ હોવા જોઈએ. બિચારો પછી કે આ મૌલિક જે મને છેતર્યો. અરે તમે શું કર્યું છે એમાં? એની એક્સપેક્ટેશન એવી હતી, તમારી તો શું ભૂલ એમાં. તો આમ લઈને બેઠો તો એની સીટ પર, અને સામેની સીટ પર એક માણસ, જેન્ટલમેન, એકદમ રમન જેવો લાગતો હતો આમ. તો he just looked at him. He looked at him. Not રમન, રમન જેવો મેં કીધું, બિકોઝ મારા સ્ટોરીમાં ઇઝ અ નેગેટિવ કેરેક્ટર એટલે. એન્ડ યુ ડોન્ટ માઇન્ડ તો આઈ કેન કીપ યુ ઇન માય, ઓકે. તો રમન જ બેઠો હતો, ચલો ઇફ હી ડઝન્ટ માઇન્ડ. અને પેલા આમ સ્લાઇટ સ્માઇલ આપી, રમને બી સ્માઇલ આપી. સો હી ફેલ્ટ કે કોઈ આમ એકદમ લુક્સમાં બી જેન્ટલમેન છે, અને બોસ્ટનથી બનીને આવ્યો છે, એટલે આમ બોલવાનું બી એકદમ પોલિશ, સારા માણસ લાગે છે, ટ્રસ્ટવર્ધી લાગે છે. રમણને જુઓ તમને એવું લાગશે. પછી એને વોશરૂમ યુઝ કરો છો, એવું કે હવે આમ મૂકું, એની પાસે સાંકળ નહોતી. સાંકળ લેવા ગયો તો કે બસ મૌલિકજીને છેલ્લી સાંકળ આપી, એટલે હવે આ બેગનું કરવું શું? ટોયલેટમાં લઈ જાય, કોઈ ફાવે નહીં. પણ તો કે આ રમન જેન્ટલમેન લાગે છે, તો કે તમે મારી બેગ સાચો છો? ઓફકોર્સ. ગયો શાંતિથી, ટેન્શન વિના, બિકોઝ જેન્ટલમેન કેરમાં મૂક્યું છે બેગ. બહાર નીકળ્યો, ન બેગ ન રમન, બેગ બી નહીં, રમન બી નહીં, ભાગી ગયો બેગ લઈને. તો કે હું છેતરાયો. રમન કે પણ મેં ક્યારે કીધેલું હું જેન્ટલમેન છું? તમને એવું લાગ્યું કે આ જેન્ટલમેન છે ને, તમે અપેક્ષા રાખો એ પૂરી ન થાય ને એને મને બહુ દુઃખ આપ્યું. પણ એ કે મેં ક્યારે કીધેલું મારા પર એક્સપેક્ટેશન રાખ, અને પાછો કહે છે કે હું છેતરાયો. પેલો કે હું છેતરાયો, આટલી બધી તે એક્સપેક્ટેશન રાખી મારા ઉપર, હું છેતરાયો. આવી તો કંઈ માં હોતી હશે, બસ પાંખ આપીને ઉડાડી દેવાના છો, અને એને એની સેવા ભક્તિ સાધના કરવાની, મારી અપેક્ષા નહીં રાખવાની. હા હા પાડો તો એવું કરવાના છો તમે લોકો, તો સારું.
એટલે જ નિયમસાર ગ્રંથમાંથી કીધું છે કે કુટુંબ કબીલો ધુતારાની ટોળી છે. એટલી બધી પ્રેમ ને સિક્યોરિટી દેખાડશે પણ મૃત્યુ સમયે સાથે નહીં આવે. નિયમસાર ગ્રંથમાં આ શબ્દ ધુતારાની ટોળીમાં તું સદગુરુનું વિસ્મરણ નહીં કરતો, વિતરાગ ધર્મનું વિસ્મરણ નહીં કરતો. જૈન રામાયણમાં તો એવી રીતે આવે છે કે જ્યારે રામના હુકમથી સારથી, ત્યાં સારથી છે, કોકમાં લક્ષ્મણ છે, ગર્ભવતી સીતાને વાલ્મીકીના આશ્રમમાં મૂકવા જાય છે, તો કે ભાઈ રામજીનો ઓર્ડર છે એટલે તમને આવી રીતે લોક અપવાદ કંઈક તમારે કહેવું છે, રામજીને કોઈ મેસેજ આપવો છે. સીતાજી કહે છે કે રામજીને એટલું જ કહેજો કે મને છોડી એનો વાંધો નહીં, વિતરાગનો ધર્મ ન છોડે. એમ જૈન રામાયણમાં એ પ્રકારે આવે છે. તો અહીંયા વાત ચમરી ગાય હોય છે. એક ચમરી ગાય એક એવી ગાય કે એનું પૂંછડું એકદમ આપણું પેલું ચામર જેવું છે ને, એવું ફ્લફી ને, હાઉ ડુ આઈ ડિસ્ક્રાઇબ ઇટ, યુ અન્ડરસ્ટુડ ને? એટલે એવી જાતની એની પૂંછ હતી અને એને એના ઉપર બહુ મમત્વ. અને પછી ઝાડ ઝાકરમાં જાય ને તો એ ફસાઈ જાય એટલે એ ત્યાં ઊભી રહી જાય એટલે શિકારી આવીને એને શિકાર કરી જાય. એટલે કે તું આવી રીતે મમત્વના કારણે સંસારમાં અટકે છે અને પછી વિકારોનો શિકાર બની જાય છે. બહુ સુંદર રીતે વાત પ્રભુ કહે છે. જગત ત્રિવિધ તાપથી ભરેલું છે, આધિ વ્યાધિ ને ઉપાધિ. મનની પીડા આધિ, શરીરની પીડા વ્યાધિ અને સંયોગોની પીડા ઉપાધિ. આધિ વ્યાધિ ઉપાધિથી આ ત્રિવિધ તાપથી આ સંસાર દુઃખનો અનુભવ થાય છે. એમ બી કહે છે કે જ્ઞાની જેમ કહે છે એમ જ છે, અને છતાં મનમાં એમ થાય કે હજી હું એકવાર લાસ્ટ વાર ટ્રાય કરીશ. કોઈ વાર મારા પ્રયત્ન બરાબર નહોતા ને એટલે બરાબર નહીં, તો હું પ્રયત્ન કરીશ તો થઈ. પણ જ્ઞાની તો કહે છે, અરે જ્ઞાનીના સિદ્ધાંતો આપણે જો ખરેખર નિશ્ચય થયો હોય ને, ઇટ્સ લાઈક બોલિવૂડ મૂવી અડધી થાય ત્યાં સુધી યુ નો વોટ ઇઝ ગોઈંગ ટુ હેપન. હીરો પીટાતો હોય ને, પીટાતો એટલે કે ઓલમોસ્ટ બ્લીડિંગ, અને 3 બુલેટ લાગ્યા હોય. વોર 2 જોયા પર્યુષણ પછી 3-4 બુલેટ લાગ્યા હોય, બિચારો કોઈ વોચમેનને લાગે તો મરી જાય. પણ હીરો તમને ખબર જ હોય કે આ મરશે નહીં, પડી ગયો છે જમીન પર, તો બી તમને ખબર હોય આ મરશે નહીં. થોડા ટાઈમ પછી આમ પાછો આમ ઊભો થશે ઠા કરીને વિલનને, યુ નો ઇટ. અને તમે વિતરાગના ધર્મ અને વિતરાગના સિદ્ધાંતો સમજ્યા હોય ને, યુ કેન ફોરસી, યુ કેન પ્રિડિક્ટ કે હું આટલો રાગ કરું છું ને, હું દુઃખી થવાનું છું. આજે રાગ કરું છું, મજા આવે છે, કાલે ઉડી જશે અને હું દુઃખી થવાનું. તમે ધર્મની શ્રદ્ધા હોય, યુ ડોન્ટ નીડ એન એસ્ટ્રોલોજર ઇન લાઈફ. યુ કેન પ્રિડિક્ટ યોર લાઈફ કે કાલે હું દુઃખી થઈશ, બિકોઝ મને આવા વિચારો કરું છું. આ વરિંગ, પ્લાનિંગ ફાઇન, બટ વરિંગ નોટ ફાઇન. આ કરું છું અને એની સાથે આમ જ થવું જોઈએ એવી એક્સપેક્ટેશન રાખું છું, અને થવાનું છે કર્મ પ્રમાણે, મારી ઈચ્છા પ્રમાણે નહીં. કાલે હું દુઃખી થઈશ. તમે પ્રિડિક્ટ કરી શકો કે પરમ દિવસે હું રડવાની છું, બિકોઝ હું અત્યારથી આવા વિચાર કરું છું. પરમ દિવસ એમ વિતરાગના સિદ્ધાંતોનો નિશ્ચય હોય તો તમને ખબર છે કે જરા અવસ્થા આવવાની જ છે, મૃત્યુ આવવાનું જ છે, સંયોગનો વિયોગ થવાનો જ છે. આ બધી ચીજ કે યુ કેન ફોરસી, યુ કેન પ્રિડિક્ટ, યુ કેન પ્રિપેર યોર સેલ્ફ. સો ઇમ્પોર્ટન્ટ. When we take support of wrong examples, take wrong messages. Ghazni, somewhere in Afghanistan, ત્યાંનો રાજા મોહમ્મદ અહીંયા સોમનાથના મંદિરની બહુ પ્રખ્યાતિ સાંભળી, આખું સોનાનું શિખર છે ને આ છે તે, એટલે એના ઉપર આક્રમણ કરે છે. ફેલ્સ.
બીજી વાર આક્રમણ કરે છે, ફેલ્સ, અટેક કરે છે. 17 times he failed. 17th time when he failed, he had to run for his life. એક ગુફામાં જઈને છુપાઈ ગયો, કારણ કે સૈન્ય પાછળ હતું. એ ગુફામાં એક ડાર્ક કોર્નરમાં છુપાઈ ગયો, વેરી વેરી ડિજેક્ટેડ. 17 times he lost, failed in સોમનાથનું મંદિર. અને ત્યાં ગુફામાં ડિજેક્ટેડ હી વોઝ સિટિંગ, હી સીઝ અ સ્પાઈડર એનું વેબ બનાવતો હતો, કરોળિયો. વેબ બનાવતા બનાવતા નીચે પડી જાય, ગીવઅપ ન કરે, પાછો ઉપર જાય એન્ડ હી કન્ટિન્યુઝ મેકિંગ ધ વેબ. પડી જાય તો બી ધ સ્પાઈડર વુડ નોટ લૂઝ હોપ એન્ડ વુડ ટ્રાય અગેન એન્ડ અગેન. અને ગઝનીનો મોહમ્મદ ઓફ ગઝની એ આ જોઈને કહે છે કે ઇફ ધ સ્પાઈડર ડઝ નોટ સ્ટોપ ટ્રાઇંગ, ડઝ નોટ ગીવ અપ, વાય શુડ આઈ ગીવ અપ? એન્ડ 18th time he attacks and he wins. Now you are clapping, કે what a spirit, but I am taking a negative message from here. કે you yet want to try in સંસાર only, કે સંસારમાં ચેન્જીસ કરીને you don't want to give up hope. Giving up hope in સંસાર is actually વૈરાગ્ય. But તમે આવા wrong example, go on trying, go on nagging, અને થઈ જશે. રોંગ મેસેજ. હા, એ વાત સાચી, તો હિસ્ટ્રીમાં લખાયું છે, હિસ્ટ્રી બુક્સમાં છે કે 18th time he tried and he won. જીત્યો. પણ એને જઈને પૂછ્યા હો, એ સુખી થયો, તૃપ્ત થયો, શાંત થયો? સો ડોન્ટ કોપી મોહમ્મદ. ફર્સ્ટ જેને અનુકરણ કરવું હોય, કોપી કરવો હોય, એને જઈને પૂછાવ્યો કે આઈ થિંક યુ આર હેપીયર દેન મી, ઇઝ ઇટ રાઇટ? આપણે છે ને બધા જ આપણા કરતાં હેપીયર લાગે. એટલી બધી કમ્પ્લેન્સ ફોર લાઈફ હોય, આનો હસબન્ડ સારો, આની પાસે પૈસો સારો, આનું લોકેશન સારું, આનું આ સારું, આનું થોબડું સારું, આનું ફિગર સારું, આનું આ સારું. તમને બધા જ હેપી લાગે એટલે તમે દુઃખી જો. પણ પેલા હેપી લેડીને પૂછી લો કે આઈ ફીલ યુ આર હેપીયર દેન મી, એમ આઈ રાઈટ? તો કે ના, મારા ઉપર દુઃખના ડુંગરા છે. તમે માની નહીં લો કે પેલા પાસે બહુ પૈસા છે એટલે બહુ સુખી છે, એને રાતના ઊંઘ નથી આવતી. તું પિલો ઉપર પડે છે ને ઊંઘ આવે છે, ને એ બિચારો પિલ્લો પછી ઊંઘ આવે છે. હા, પણ તમારા ધારણા છે ને કે પૈસા હોય પછી શેની તકલીફ? પૈસા હોય ચેરિટી કરી શકો, પૈસા હોય બાપા અમેરિકા જાય તો એની સાથે અમેરિકા જઈ શકે, પૈસા હોય તો પછી તકલીફ શું? તો એને પૂછીને કન્ફર્મ કર પહેલાં કે આટલા પૈસા છે એટલે તારા જીવનમાં તો દુઃખ નહીં જ હોય કે? તો કે ના, મને છોકરાનું દુઃખ છે, સાસુનું દુઃખ છે, પતિનું દુઃખ છે, પત્નીનું દુઃખ છે. તારે તમે મારું તો આ બધું સારું છે. પણ નહીં, તમારે માની લેવું જ, બિકોઝ તમે જે કલ્પના કરી કે સુખ આમાં છે, એ એનામાં છે એટલે એ સુખી છે. પણ યુ નેવર આસ્ક્ડ, યુ નેવર ચેક્ડ વેધર યોર ડેફિનેશન્સ વર રાઇટ ઓર નોટ. કોઈ આટલું સ્લિમ બોડી હોય, બેનોમાં તો બહુ થયા. તમે આ જોયા કરો, કાં તો જ્વેલરી જુઓ, પણ અહીંયા તો કોઈ પહેરીને આવતું જ નથી. એટલે શું જોઈએ? તો લાગે આ ટીના બહુ પતલી લાગે, સારી લાગે છે, આ સારી લાગે છે, આ પ્રાચી સારી લાગે છે. મેં ના જ તને કહું છું, તારી દેરાનીના વખાણ કર્યું કે હા જો બધું જ ખાતી હશે પણ કેવી પતલી રહી છે એકદમ. હા, તારો પાયજામાનો એકની અંદર એ આખી સમાઈ જાય. એ નો આસ્ક હર કે આ પતલા રહેવામાં જ સુખ છે, એ જે તે માની લીધું છે. તો કે તો તું તો પરમ સુખી હશે જગતમાં. તો કે ના, મને તો અત્યારથી દુઃખ સ્ટાર્ટ થયું છે કે હવે 2 દિવસ પર્યુષણ છે. એક્ઝામ્પલ આપું છું. પણ આવી રીતે કમ્પેર કરી અને દોડનો અંત જ નથી આવતો. પહેલાં નક્કી કરીએ કે ત્યાં
આ સ્પીકરને ટચ કરીને પાછો આવું છે. એટલે પેલા છોકરાઓ સવારના હોય ને એ લોકો રમતા હોય, સ્નાત્ર પૂજા વખતે એ લોકો આવી રીતે ટાર્ગેટ્સ બનાવે કે આ સ્પીકર એટલે પેલું અંદર અંદર તમે પેલું લય હર્ષ અપાર કરો અને હું કરવા દઉં છું. એક વખત તમારી જેમ એ લોકો બેસે, આમાંથી જ મને સંન્યાસીઓ પણ મળશે. થોડું તોફાન કરવા દઉં છું. મેં ખાલી આરોને કીધું બસ ટુમોરો ઇઝ ધ લાસ્ટ ડે ઓફ પૂજા, એટલે અર્લી મોર્નિંગ પછી નથી. નો વી ડોન્ટ વોન્ટ ઇટ ટુ એન્ડ. ચાલો આટલા તો સંસ્કાર પડ્યા, એને જે સુખ મળતું હશે અહીંયા. સ્નાતરનું સુખ હમણાં ન હોય પણ આ વાતાવરણમાં જે, તો એ લોકો પહેલાં ટાર્ગેટ બનાવે અંદર અંદર કે એવું કામ છે. એ લોકો આખી રમત રમી લે ને તમને ખબર ના પડે, તમને લાગે કે એમને એમ જાય, પછી એ ટચ થઈ જાય. તો હવે તો દોડનો અંત આવ્યો ને, પછી બીજું ટાર્ગેટ બનાવે, ત્રીજું બનાવે. તમે પણ એક ટાર્ગેટ રાખો છો ને કે બસ આના પછી વિરામ પામ વિરામ પામ, અને જેવું એ ટાર્ગેટમાં એટલે તમને બીજું તમારા આ દોડતા મનને બીજું ટાર્ગેટ જોઈએ કે હવે પેલા ઝાડને ટચ કરીએ, આ ઝાડનું થઈ ગયું બીજા, પાછી દોડ શરૂ થાય, પાછી દોડવાનું થાય, પછી દોડ પૂરી થાય, ત્યાં ત્રીજું ટ્રી બનાવો અને એમ કરતા મરી જાઓ. પણ વિરામ પામની વાત બેસતી નથી ભીતર. એક ફેક્ટરીમાં એક માલિકને કોઈ કારીગર સાથે, કોઈ લેબરર સાથે થોડું બોલાચાલી થઈ ગઈ અને બોસની સામે બોલે એટલે બોસને ગમે. બોસ ઇઝ ઓલવેઝ રાઈટ, પણ એને ખબર નહીં, એને એમ કે દોડાયો થયો હશે, વોટ એવર, હી ડિડન્ટ નો દેટ. તો એને એમ કીધું નો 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 ઇટ્સ નોટ લાઈક ધીસ, ઇટ્સ લાઈક ધીસ. બોસને આવ્યો થોડો ગુસ્સો, કેબિનમાં બોલાવ્યો અને બધા આ હીટેડ આર્ગ્યુમેન્ટ જોયેલી એટલે કે મર્યો, ઇઝ ગોઈંગ ટુ બી ફાયર્ડ. રૂમમાં એને પૂછ્યું કે તારો પગાર કેટલો છે? તો કે 30,000 રૂપિયા. કાલથી તારો પગાર 90,000. બહાર આવીને બધાને કહે છે કે 3 ગણો મને રેઝ આપ્યો. બધાને આશ્ચર્ય થયું કે અમને તો એમ કે ગયો આ સીધો જ નીકળશે ઓફિસમાંથી બહાર. એને બધા 3 મહિના પછી પાછો પેલો બોસ એને બોલાવે છે કેબિનમાં અને એટલું જ કે યુ આર ફાયર બિકોઝ યુ આર્ગ્યુડ અગેન્સ્ટ મી, યુ આર આર્ગ્યુઇંગ, સો યુ આર ફાયર. પહેલાંની બી સમજ નહીં પડે કે ફાયર જ કરવું તો 3 મહિના પહેલાં જ કરવું જોઈએ. આ ઘટના તો 3 મહિના પહેલાંની છે. અને હમણાં કે બહાર બી લોકોને ખબર નહીં પડે. એક જણને સારા સંબંધ હતા બોસ સાથે, તો પૂછ્યું કે ઇફ યુ વોન્ટ ટુ ફાયર હિમ તો તમે ત્યારે જ કરવું હતું ને હમણાં? તો કે નહીં, ત્યારે કરતે ને તો એને 30,000ની લોસ થાત. મારે એને દુઃખી કરવો હતો. હવે એને શું લાગશે કે મારા 90,000ની જોબ ગઈ, પેલી 30,000ની જોબ હતી, તો એમાં વધારે દુઃખ થાય. આ કેવું ભેજું ચાલે છે આમ, આ અજ્ઞાની જીવનું ભેજું કેવું ચાલે છે. રિવેન્જ લેવા માટે બી કેવી સ્ટ્રેટેજી હોય છે એની પાસે. એટલે આખું પ્રોજેક્શન તમારું મન મોહના હિપ્નોટિઝમમાં કેવું કરે છે એ બનાવી દે છે આ જગતને ક્લેશરૂપ સંસાર બનાવી દે છે. અને યુ નીડ ટુ આસ્ક કે આ દુઃખરૂપ કેમ બન્યું છે. ઇફ યુ આસ્ક માર્ક્સ તો કહેશે કે સમાજ વ્યવસ્થા, સોશિયલ સિસ્ટમ ઇઝ સચ કે એના કારણે માણસો દુઃખી થાય છે. ઇફ યુ આસ્ક ફ્રોઇડ, ફાધર ઓફ મોડર્ન સાયકોલોજી, તો એને પૂછો તો કહેશે ઓલ બિકોઝ ઓફ સપ્રેસ ડિઝાયર્સ. તમે જ્ઞાનીને પૂછો તો કે તારા કારણે તું દુઃખી થાય છે. યા યો અજ્ઞાન, યો આસક્તિ, યો અહંકાર, યો ઇગ્નરન્સ, યો ઈગો, યોર એક્સપેક્ટેશન્સ, અને એના કારણે તું દુઃખી થાય છે. એ રીતે ચિંતન કર કે આ કન્ક્લુઝન છે કે આઈ એમ અનહેપી બિકોઝ ઓફ મી. આ લાઈન પહેલાં મૂકી દે અને પછી ટેક દેટ ઇન્સિડન્ટ ઇન દેટ વે. અમારી સ્કૂલમાં પેલી કાંઈ ઓપી સિન્હાલની બુક હતી ને આપણે મેથ્સની, અને વી વર ઓલ ડુઈંગ મેથ્સ ટુગેધર. ઓપી સિન્હાલ ચાલતું હતું તે વખતે.
વન્ડરફુલ બુક, અને એના તમે સોલ્વ કરો તો તમારી એકદમ પકડ છે મેથેમેટિક્સ પર. અમારા ટાઈમે આ હતો 82-83ની વાત છે. તો આપણે કરે ચાલો પ્રોબ્લેમ એટલો ડિફિકલ્ટ હોય, એમાં પેલા રાઇડર હોય જોમેટ્રીના, તો એ તો ચાલો એટલા માર્ક્સ સારા આવ્યા હતા, પણ મારે આઈ વોઝ નોટ સો ગુડ ઇન મેથ્સ. મેથ્સ વોઝ નોટ માય પ્રિય સબ્જેક્ટ. બહુ મહેનત કરીને સારું લાવતા હતા એ અલગ વાત છે, પણ આમ અમુક લોકોને આમ મેથ્સ આવે ને મોઢામાં પાણી છૂટે એવું આપણે છૂટતું નહોતું. આપણે મહેનત કરવી પડતી હતી એનામાં. તો આમ ઓફિસમાં પ્રોબ્લેમ આવે ને, પહેલું મન શું થાય ખબર છે? પાછળ જોઈને આન્સર જોઈ લઈએ. પાછળ બધા આન્સર્સ હોય, એ આન્સર જોઈ લઈએ અને પછી પ્રોબ્લેમને એવી રીતે લઈ જાય કે એ આન્સર પર પહોંચે. તો સેમ આન્સર હું આપી દઉં છું કે યુ આર ધ રીઝન ફોર યોર મિઝરી. હવે ઇન્સિડન્ટને એવી રીતે પ્રોસેસ કર કે યુ રિયલાઇઝ આઈ એમ રોબિન્સન ક્રુઝો, દેર ઇઝ નો વન હુ કેન મેક મી અનહેપી હિયર. I am responsible for my misery. My processing of the situations is making me unhappy. આ જ સિચ્યુએશનમાં કોઈ જ્ઞાની હોય તો એને કાંઈ અસર ન થાય અને મને દુઃખરૂપ લાગે છે. તો આ કેટલી ઇઝી મેથડ છે આ રીતે કરવાની, કારણ કે તારી તો બધી ઈચ્છાઓ બી એવી વિચિત્ર હોય ને. ગુલાબ ખીલે પણ કરમાય કે નહીં. શું? ગુલાબ રોઝ ખીલે પણ કરમાય નહીં. હવે આવી ઈચ્છા તારી કેવી રીતે પૂરી થાય? કરમાય એટલે એને શું કહેવાનું? વિધ. એવું બને? હા, પ્લાસ્ટિકનું હોય તો બને. એ ખીલે ને ખીલતું જ રહે, ખીલતું જ રહે, ખીલતું જ રહે, પણ સુગંધ ન હોય. પણ જે ખીલે એ તો કરમાવાનું છે. કોઈક ફૂલ 4 કલાક પછી, તો કોઈ 8 કલાક પછી, તો કોઈ 12 કલાક પછી. હવે તો બધું એટલા ઇન્જેક્શન લગાડતા હોય છે ને ફ્લાવર્સમાં કે તમે ઈચ્છો તો એને બેહોશ કરી શકો, એને ઈચ્છો તો એની લાઈફ વધારી શકો, ને બધું પેલું સોલ્ટ નાખે ને આ નાખે ને એવું બધું વોટ એવર. તારી આ ઈચ્છા કેવી રીતે પૂરી થવાની? જે ખીલશે એ તો કરમાશે જ ને, જે ઉદય પામશે અસ્ત તો થશે જ ને. યુ હેવ ટુ એન્જોય ધ સનરાઇઝ એન્ડ ધ સનસેટ. સો મેની પ્લેસીસ સનસેટ વખણાય, સો મેની પ્લેસીસ આપણે સનરાઈઝ જોવા જઈએ. બંનેમાં બ્યુટી છે એન્ડ યુ હેવ ટુ લર્ન ટુ એન્જોય ધ બ્યુટી ઇન બોથ. પણ તમને થાય કે સનરાઈઝ થવો જોઈએ એન્ડ સન શુડ ઓલવેઝ સ્ટે, અને આ ઈચ્છા તારી પૂરી થવાની જ નહીં. તારી ઈચ્છા કોક વાર તો ઈચ્છા પૂરી થવાની જ નહીં. નેચર ઓફ યોર ડિઝાયર ઇઝ સચ કે એ પૂરી થવાની જ નહીં. અને કોક વાર પૂરી થાય તો પણ તું દુઃખી રહેવાનો છે. મિડાસ ઓફ ગ્રીસ, વરદાન, હી ગોટ અ બૂન. જે ટચ કરશે એ ગોલ્ડ. નાવ હવે શું જોઈએ? એ કેવી રીતે આ માણસ દુઃખી બની શકે? આપણે લાગે કે હવે તો એ સો ઈ ટ્રાઈડ. એના ટેબલને ટચ કર્યું, ગોલ્ડ. ખુશ ખુશ થઈ ગયો. કબાટને ટચ કર્યું, ગોલ્ડ. ચેરને ટચ કરી, ગોલ્ડ. આખું આમ ઘરમાં દિવાલનો ટચ કર્યું, ગોલ્ડ. 2 કલાક સુધી બધું ગોલ્ડ બનાવ્યું, પછી ભૂખ લાગી. ડાઇનિંગ ટેબલ પર બેઠો, બ્રેડ એન્ડ સૂપ આવ્યો. વાહ વાહ, અત્યારના તો બ્રેડ એન્ડ સૂપ બી સારા લાગે રાઈટ. તો બ્રેડ ટચ કર્યું, ગોલ્ડ. સૂપ ટચ કર્યું, ગોલ્ડ. એની દીકરી આવી, હાય ડેડ. એને ભેટ્યો, ગોલ્ડ. એને થયું કે આ મારી ઈચ્છા પૂરી થઈ, એ જ દુઃખનું કારણ છે. ઓસ્કાર વાઇલ્ડ હેઝ રિટન કે દુનિયામાં 2 કેટેગરી ઓફ દુઃખી જીવ છે. એક જેની ઈચ્છા પૂરી ન થઈ હોય તે, અને એક બીજો જેની ઈચ્છા પૂરી થઈ હોય. એક જેની ઈચ્છા પૂરી ન થાય તો સ્વાભાવિક છે દુઃખી રહેવાનું, અને બીજો જેની ઈચ્છા પૂરી થઈ, હવે સુખનો ટાઈમ છે, પણ હવે એની ડિમાન્ડ અને ડિઝાયર હેઝ ગોન ટુ સમ અધર ઓબ્જેક્ટ, હાયર ઓબ્જેક્ટ. વધુ જોઈએ, નવું જોઈએ, જુદું જોઈએ. નવું, જુદું, વધુ. એક્સાઇટમેન્ટ માટે તને હંમેશા નવું, જુદું, વધુ. એટલે ભાગતો જ રહે, ભાગતો જ રહે, ભાગતો જ રહે. અને મન ભાગતું જ રહે એટલે અસંતુષ્ટ જ રહેવાનું છે. એક અમેરિકામાં એક જણને મેં પૂછ્યું, ત્યાં તો બધું શું 38 સુધી આપણે પૂછીએ કે કેટલા છોકરાઓ છે, તો કે ના, હજી લગ્ન બી નથી કર્યા. આઈ એમ થિંકિંગ ઓફ સીઈંગ ગર્લ્સ નાઉ. બધું એની એજ પર એનીથિંગ હેપન્સ હે.
તો મેં કહ્યું છોકરાને પૂછ્યું કે બાપા તું હજી પરણ્યો નથી તો તને મારી ગેંગ જોઈન કરવું હોય તો મોસ્ટ વેલકમ. તો કે ના ના મારે પરણવું છે, આઈ મીન સર્ચ ફોર અ ગર્લ. થોડા ટાઈમ પછી પાછું પૂછ્યું, 1 વર્ષ વીતી ગયું એકચ્યુઅલી. તારે તને કોઈ ગર્લ દેખાતી જ નથી? એ તો 38નો હતો પાછો, કોઈ દેખાતું નથી. તો કે નો આઈ એમ સર્ચિંગ ફોર અ ગર્લ, પણ એ ગર્લ હેઝ ટુ બી અ પૂર્ણ સ્ત્રી. પૂર્ણ સ્ત્રી, કમ્પ્લીટ વુમન. કમ્પ્લીટ એટલે એનું જે બી ચેકલિસ્ટ હશે એવું બધું જ કમ્પ્લીટ. આટલું એજ્યુકેશન, આવા લુક્સ, આવું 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 વોટ એવર ઇઝ ચેક. પાછો 1 વર્ષ પછી મારે તો દર વર્ષે જવાનું થાય અને આવે. મેં તને હજી કોઈ પૂર્ણ સ્ત્રી નહીં મળી? તો કે એક મળી હતી. તો મેં કીધું એની સાથે કરી લેવા હતા ને? તો કે એ પૂર્ણ પુરુષની શોધમાં હતી. અરે આ તારો પ્રોબ્લેમ નહીં સોલ્વ કરી શકું હું. વિરામ પા ભાઈ. તારું દુઃખ તારી નિયતિ છે. હવે આમ છાયાની જેમ પાછળ આવવાનું છે. જેવી ડિઝાયર તારામાં જાગે ને એટલે તારું પડછાયું જોઈ લે કે આ દુઃખ આવવાનું જ છે પાછળ. ડિઝાયરલેસનેસમાં કોઈ પડછાયો પડતો નથી. ડિઝાયર છે એટલે દુઃખ છે જ. આજે નહીં તો 1 મહિના પછી, 1 વર્ષ પછી. પણ ડિઝાયર છે એટલે દુઃખનો પડછાયો છે. એટલે કીધું ક્લેશરૂપ સંસાર. તે સંસાર એટલે તારું બૈરું નહીં, તારો વર નહીં. સંસાર એટલે તારું પ્રોજેક્શન, તારા ડિમાન્ડ્સ, તારી ડિઝાયર્સ, એ તારું દુઃખનું કારણ છે. વિરામ પામ, વિરામ પામ. સાધક છે ને નિરાશ બની ગયો છે. નિરાશ, નો આશ, નો ડિઝાયર ઇન ધ વર્લ્ડ. અહીંયા વર્લ્ડલીનેસ વર્ડ હતું, સફરિંગ, વર્લ્ડલીનેસ. રેતીમાંથી તેલ નહીં જ નીકળે. આર યુ કન્વિન્સ્ડ અબાઉટ ઇટ? તો તમે પ્રયત્ન બી નહીં કરો હવે રેતીને કે મિક્સરમાં નાખીને તેલ કાઢવું, કુંડીમાં નાખીને કરવું, કારણ કે યુ નો કે રેતીમાંથી તેલ નીકળે નહીં. એમ સંસારના સંયોગોની પ્રાપ્તિમાંથી મારું સુખ નીકળવાનું નથી. મારો ભાઈ શેર બજારનું કરે છે. હવે તો કોઈ જતું બી નથી સ્ટોક એક્સચેન્જ, પણ વર્ષો પહેલાં તો પેલું રિંગમાં જવાનું આવતું ને તમારે. ઇનફેક્ટ ત્યાં જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે હી વોઝ ધેર ઓનલી. ઇન વિચ યર? 93? હા, બધું બોમ્બેમાં તો હી વોઝ ધેર. તે વખતે બધા મોબાઈલ બી નહીં. પપ્પા કહે કે હવે 4 કલાક વેઇટ કરીએ, જો પાછો આવ્યો તો એ જીવતો છે ને તો ત્યાં ઉડી ગયો. એવી સ્થિતિ હતી. આઈ ડોન્ટ નો વેધર યુ હેવ ઓબ્ઝર્વડ ઓર નોટ, પણ શેર બજારના એન્ટ્રન્સમાં એક સ્નેક લાઈક શું કહેવાય, સ્ટ્રક્ચર કહેવાય કે ઓ યા ધીસ સ્નેક જેવું બનાવ્યું છે કે એન્ટરિંગ ધ કોબરા જેવું સ્ટ્રક્ચર બન્યું કે યુ આર એન્ટરિંગ અ કોબરાઝ માઉથ. આટલું તને સાવધાન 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 કે તો બી બધા જાય છે અંદર. લગ્નમાં બી 3 વાર કે સુનિલ સાવધાન સાવધાન સાવધાન. પેલા ઘોર મહારાજ બિચારો કેટલો તમને બચાવવાની કોશિશ કરતા હતા, તો બી કે નહીં મારે પરણવું જ છે. હવે આખી જિંદગી સાવધાન સાવધાન સાંભળો. હવે સમર્થ રામદાસની પણ એ જ કથા હતી કે લગ્નની ચોરીમાં બેઠા છે અને જેવું ગોર મહારાજે સાવધાન કીધું અને એને થયું કે આ કોઈ જ્ઞાનીનો અવાજ છે કે સંસારમાં નહીં ફસાય, નીકળી ગયા સંન્યાસ લીધો. સાવધાન સાવધાન સાવધાનમાં તો લગ્ન વિધિમાં જ છે સાવધાન સાવધાન બોલવાનું. મેં તો કાઢી નાખી કે કોઈ સાંભળતું જ નથી, સત્સંગમાં નથી સાંભળતું, તો લગ્ન વિધિમાં કહું તો મેં કાઢી નાખી આ વિધિ કે હવે કંઈ સાવધાન સાવધાન બોલવાની જરૂર નથી. કોઈ જાગૃત થતું નથી. મૂર્ખાઓ જ આવ્યા છે. જો ઇન્ટેલિજન્ટ હોય તો આ માર્ગે જ જાય ને, વિતરાગના માર્ગે. આ જ માર્ગે જાય. છોડી દે. દૂધનો દાજેલો છાશ ફૂકીને પીએ. એકવાર તમે દૂધ હોય અને તમને ખબર નહીં કે ઇટ્સ હોટ મિલ્ક અને તમે સીધું પીવા ગયા અને તમે દાજ્યા, પછી એવા ગભરાઈ જાઓ તમે કે એની વ્હાઇટ લિક્વિડ તમે પહેલાં ફૂ કરવા લાગો. પછી છાશ, હવે છાશમાં શું ફૂંક મારવાની, પણ દૂધનો દાજેલો છાશ પણ ફૂકીને પીએ
તું પણ હવે એવરી ઇન્સિડન્ટમાં ફૂકીને કરજે. કારણ કે એકવાર આ વાસના સેવીને, ડિઝાયર સેવીને તું દાજ્યો છે, તો હવે જે સંગ પ્રસંગ થાય એમાં અટેચમેન્ટ નથી થઈ જતો. નિરાશ સાધક તે કે જે નિરાશ છે, કે મને સંસારમાંથી કંઈ મળે. અને હું ઓટોગ્રાફ બી લખતો હોઉં છું, જગતની આશા રાખતો નહીં, પરમાત્માની આશા છોડતો નહીં. પરમાત્માની આશા છોડતો નહીં, પણ જગતની આશા રાખતો નહીં. અને નિરાશ, અરે તું ધર્મ ધ્યાન કરે છે, દવા તો લે છે, પણ તને બીમારીનો જ ખ્યાલ નથી, દર્દનો પણ અહેસાસ નથી, પણ દવા લે છે. તું ધર્મ કરવા લાગે છે, સ્નાત્રમાં આવે છે, મેડિટેશનમાં આવે છે, સેમ વાય યુ આર ડુઈંગ યુ ડોન્ટ નો. તો આ તો મૂર્ત, આ રીતે તો ધર્મ ન ફલે. દવા લે છે એટલે ધર્મ કરે છે, પણ દર્દનું ભાન નથી કે કેટલા વિકારો છે મારામાં, અહંકાર, ક્રોધ, જેલસી, કમ્પેરિઝન. કોઈ એક તો લક્ષ્યમાં રાખ કે આ પર્યુષણ ડેડિકેટેડ ટુ ધીસ ગુણ. આ પર્યુષણ આઈ એમ જસ્ટ વર્કિંગ ઓન ધીસ એટ્રીબ્યુટ ઓફ માઇન્ડ. અને આ કોઈ પણ કાં તો જવો જોઈએ, કાં તો એની ઇન્ટેન્સિટી ઓછી થવી જોઈએ, કાં તો એની ફ્રીક્વન્સી ઓછી થવી જોઈએ, કાં તો એનું ડ્યુરેશન ઓછું થવું જોઈએ, પણ કંઈક તો થવું જોઈએ. એક શેઠ અને એનો દીકરો કે મારે નદીએ સ્નાન કરવા જવું છે. નાનો હતો દીકરો. એટલે કે અચ્છા તને નદીએ સ્નાન કરવા જવું છે તો નોકરને સાથે લઈને જા. અને નોકરને કીધું બરાબર, મારો દીકરો જ્યારે પાણીમાં હોય બરાબર એનું ધ્યાન રાખજે. તો કે ઓકે, પણ એ તો કલાક 2 કલાક નદીમાં મજાક કરવાનો હતો કે હું થોડું સાથે કામ લઈ લઉં. તો કે લાવ કપડાં ધોવાના, તો 10-15 કપડાં એને સાથે લઈ લીધું કે પેલો નાશે ત્યારે હું કપડાં ધોઈ લઈશ. અને કપડાં ધોવા લાગ્યો એટલી વારમાં પેલો દીકરો તણાઈ ગયો અને આ કપડાં ધોવામાં મશગુલ, અને પેલો છોકરો તણાઈ ગયો, મળ્યો જ નહીં. ઘરે પાછો આવીને કહે છે કે શેઠ, તમારા દીકરાના જ કપડાં ધોતા ધોતા મારું ધ્યાન એટલું બધું એમાં હતું કે આ ધ્યાન રહ્યું નહીં. અને જ્ઞાનીઓ કહે છે વાહ, સવાર સાંજ અહીંયા દોડાદોડ કરવામાં પરિણામનું તો ધ્યાન છે ને. ધર્મ ઇઝ તમારી ભાવ દશાની સંભાળ, નોટ ક્રિયા. તો ક્રિયા તો આપણે એકદમ એક્યુરેટલી કરીએ છીએ, પણ મેઇન ચીજ જેના માટે ધર્મ છે એ પરિણામને બદલવું નથી. તમે એક થેપલાને ભેલ ખવાયા, ભેલ પૂરી મમરા સેવ સુધી તો ખવાય, એમાં એટલા અટકી જશો કે તમારું સવાર સાંજનો સત્સંગ ખાઈ જશે. પરિણામની સંભાળ માટે ધર્મ છે કે ધર્મની ક્રિયા સંભાળવા માટે પરિણામ છે? કે વોટ ઇઝ યોર ડેફિનેશન? મૂળતા છે. બસ હવે વિરામ પામ, મારે બી 5 મિનિટ બાકી છે. એટલે હવે તમારે જલ્દી કરવું પડશે કામ. હવે આ ક્લેશરૂપ સંસાર થકી વિરામ પામ. બહુ વર્ષો સુધી ચક્કરડીમાં ફર્યો. તમે ચોપાટી જાઓ તો ચક્કરડી હોય, ઘોડા હોય, પછી ઘોડા ઉપર અમારે બેસવાનું, અને જે બી હોય 5 રૂપિયાનો તે વખતે એક રાઉન્ડ હતો. લાસ્ટ આઈ સેટ વોઝ 5 રૂપીઝ. અમે 80 પૈસાનો આપણું મેંદુ વડા ખાતા હતા ને સ્કૂલની કેન્ટીનમાં, 80 પૈસાનો. હવે 80 પૈસા જ નથી કોઈની પાસે. અને 80 પૈસાની પેલી મેંગો સ્ટીક આવતી હતી. ચોકોબાર લેવી હોય તો ઇટ વોઝ 2.5 રૂપીઝ ઓર સમથિંગ લાઈક દેટ. અમે એ જમાનાના છીએ. તો ભાઈ આ ફાસ્ટ ચલાવો, 5 રૂપિયામાં ફાસ્ટ ચલાવો. એટલે પેલું તે વખતે બધું મેન્યુઅલ હતું ને, એટલે પછી ફાસ્ટ ચલાવીને એટલા આપણે એમ થાય કે કેટલા દૂર નીકળી ગયા છે આપણે ઘોડા પર. અને પછી આપણો પૂરો થાય અને જ્યાં ચડ્યા ત્યાં જ ઉતારે આપણે. અને વી રિયલાઇઝ કે 40 years એન્ડ આપણું મન તો હજી જ્યાં છે ત્યાં છે. એ જ ક્રોધ, એ જ અહંકાર, બધું એ જ છે. પહેલાં આ વસ્તુઓ માટે હતી, હવે આ વસ્તુઓ માટે છે. પહેલાં ટોયઝ માટે હતી, હવે બોયઝ માટે છે. તમને કહું છોકરીઓને. પણ રમત એની એ જ રહે. હવે બસ આ ચક્કરડીમાંથી બસ. 14 January kite flying day. આમ તો વાય કાઇટ શુડ બી, એની પાછળ આખી સ્ટોરી છે, પણ આઈ એમ સ્કીપિંગ એવરીથિંગ બિકોઝ આપણે વિરામ પામવાનું છે.
આખો દિવસ, અને અમારા ફેમિલીમાં તો સવારના 6 વાગે ટેરેસ પર ચડી જતું બધા, સવારના 6 વાગે 14 જાન્યુઆરીએ, અને રાતના 7-8 વાગે નીચે આવે ટેરેસ પર. શું કર્યું? મેં 5 પતંગ કાપ્યા, 6 પતંગ કાપ્યા, 7 પતંગ. ઘરે શું લાવ્યા? કાંઈ નહીં. લક્ષ્મી, અધિકાર, પરિવાર પાછળ 50, 60, 70 વર્ષ કાઢ્યું. તારો આત્મામાં શું લઈ આવ્યો? તો કે કાંઈ નહીં, આ જેટલું મેં ભેગું કર્યું 50 વર્ષ અહીંયા મૂકીને જવાનો છે. અંદર શું લાવ્યો? એટલે કહે છે હવે વિરામ પામ, વિરામ પામ. કંઈક વિચાર. ઉલ્લુ આઉલ એ દિવસમાં જોઈ ન શકે, એ રાતના જ જોઈ શકે. કૌવા, ક્રો એ દિવસમાં જોઈ શકે, પણ એ રાતના ન જોઈ શકે. આપણે તો દિવસમાં બી દેખાતું નથી ને રાતના બી દેખાતું નથી. એવી કામાંધતા છે કે દિવસમાં પણ દેખાતું નથી સત્ય શું છે, ને રાતના પણ દેખાતું નથી સત્ય. જ્ઞાની એ એક જ ઉપાય છે. જ્ઞાનીના સંઘમાં કંઈક ટ્રાન્સફોર્મેશન આપણા બિલીફ્સમાં, આપણા થોટ્સમાં, આપણા ફિલિંગ્સમાં, આપણા રિસ્પોન્સીસમાં આવે. એ એક જ ઉપાય છે. હે જીવ, આ ક્લેશ રૂપ સંસાર થકી વિરામ પામ, વિરામ પામ. કાલે કહેશે કંઈક વિચાર અને પ્રમાદ છોડીને જાગૃત થા, ને તો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દેહ. સારા પોટ્સ ત્યાં જ હોય, સારા પોટ ત્યાં જ બને જ્યાં કોસ્ટ ઉપર ધ વોટર્સ આર ડીપ, એટલે શિપ્સ વેસલ્સ કેન. છીછરું પાણી હોય તો આપણે ક્રૂઝમાં બી જાય, પણ જો છીછરું પાણી હોય તો પછી નાની બોટમાં જવું પડે. એ એકદમ આવે નહીં. તારા ભાવોમાં વિકાર હશે તો છીછરા પાણી છે. પરમાત્માનું જહાજ આવશે નહીં, પરમાત્માની ક્રૂઝ આવશે નહીં. ઊંડા ભાવો તારા હશે, ડીપ વોટર્સ, તો પરમાત્માનું જહાજ તારે ત્યાં ઉતરશે. આરતીના અનુષ્ઠાન. જગતના પડદા પર કરતો પ્રક્ષેપણ, એ સંસાર જેવી રુચિને પ્રયોજન. હે ભાવ સુધરે તો ભવ ભ્રમણ ટળશે, એવી વિનતી અમારી એક સાંભળો, વિનતી અમારી એક સાંભળો. સંયોગ વિયોગનો ભય કેમ રાખે, સદગુરુવર એ પાખો આપી છે. તો ઉડવું છે અનંતના આકાશે, એવી વિનતી અમારી એક સાંભળો. કુટુંબ કબીલો ધુતારાની ટોળી, મમતાની જાળને વિકાર છે શિકારી. તેથી છોડાવો ગુરુવર ભવહારી, એવી વિનતી અમારી એક સાંભળો. ખીલે તે કર્માય ઉદય થાય તે આથ મેં, થાય કે ન થાય પૂરી ઈચ્છા દુઃખ મૂળ છે. હે જગતની આશા રાખું નહીં, પરમાત્માની આશા છોડું નહીં. વિનતી અમારી એક સાંભળો. દર્દનું ભાન તો દવા સાર્થક છે, પરિણામો સંભાળું તે જ ધર્મ છે. વિરામ પામું હું સંસારથી, એવી વિનતી અમારી એક સાંભળો. ઓ આતમ દેશવાસી, મારા વાલા સ્વામી, વિનતી અમારી એક સાંભળો. વિનતી અમારી એક સાંભળો. ઓ આતમ દેશવાસી, મારા વાલા સ્વામી,
વિનતી અમારી એક સાંભળો. निष्कारण करुणा प्रेमनी अविरत धारा अनन्य शरण न दाता अहोपकार अनंता आपना उपकार अनंता प्रति उपकार वाणी शकाय ना शोधरु तव चरण कमल मा मन वालु करी आपनी सेवना. आपना उपकार अनंता प्रति उपकार वाणी शकाय ना शोधरु तव चरण कमल मा मन वालु करी आपनी सेवना. हित आप्યું અનંતિમાનું નિસ્પૃહી મારા નાથ જાણીને મુજને પોતાનો જાલિયો મારો હાથ. આપનું અનંત ધૈર્ય નિષ્કામ પ્રેમ હો મંઝિલે પહોંચાડશો મને આપનો ભરોસો. જન્મોની પ્રીત જાગી છે આત્માની સગાઈ છે આપ સંગે બંધાણી છે હે ગુરુદેવ. તન મનના આપ આધારા આપ પિતા આપ જ માતા ચિદાકાશના આપ સિતારા અહો ગુરુવર સર્વસ્વ મારા. आप सिवाय बीजे स्थिर क्याय थाय ना आत्मा. आपो आपनी परम भक्ति वचनोनी उपासना આજ્ઞાના બે અક્ષર મારી આપ્યો મોક્ષ માર્ગ. આપના પગલે ચાલીને જીવન કરું કૃતાર્થ. આપ જ હું સદગુરુ સત સુખનું સરનામું. આપને જ પલ પલ છું હે ગુરુદેવ. વચનામૃત સમાગમ મલિયા મને થયા ભવો ભવ સફળ. અધ્યાત્મના આપ શુભંકર ત્રણે લોકમાં વર્તો જયવંત. વચનામૃત સમાગમ મલિયા મને થયા ભવો ભવ સફળ. અધ્યાત્મના
शुभंकर ત્રણેય વરતો મહાવીર સ્વામી ભગવાનની જય, પરમ કૃપાળુ દેવની જય, સદગુરુ દેવની જય, પર્વાધિરાજ પર્યુષણ પર્વની જય, આજના આનંદની જય. ઓમ जिया कब तक उलझेगा संसार विकल्पों में, जिया कब तक उलझेगा संसार विकल्पों में. कितने भव बीत चुके संकल्प विकल्पों में, जिया कब तक उलझेगा